रघुनाथ भट्ट सुख श्री जीव हाँ प्रभु लोकनाथ श्री कृष्ण चैतन्य प्रभु दया करो मोरे दया करो श्री आचार्य प्रभु श्रीनिवास रामचंद्र संग मांगे नरोत्तम दास श्री कृष्ण चैतन्य प्रभु दया करो मोरे तुम बिना हे दयालु जगत संसारे श्री कृष्ण चैतन्य प्रभु दया करो मोरे हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण। हरे कृष्ण माताजी, खूब खूब धन्यवाद। हरे कृष्ण आप सर्वे भक्तों ने। अवाज आवे छे मारे? हरे कृष्ण माताजी। हरे कृष्ण माताजी, दंडवत प्रणाम। हरे कृष्णा, सादर प्रणाम। कृष्ण कृपा लिया प्रभु जी। हरे कृष्ण नक्की थी। हरे कृष्ण माताजी प्रणाम। पहले बात करिए। हरे कृष्ण माताजी। हरे कृष्ण। हरे कृष्ण माताजी। हरे हरे कृष्ण कृष्ण माताजी। हरे कृष्ण। हरे कृष्ण माताजी। हरे कृष्ण। आप સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર। हरे कृष्ण माताजी। હરે કૃષ્ણ। તો આજે આપણે સૌ અધ્યાય 11 ની ચર્ચાઓ કરવા જઈ રહ્યા છે। જે લોકો મને જોવાઈ રહ્યા છે, દિવ્યેશ પ્રભુજી, શરદ જોશી પ્રભુજી, દિનેશ સોલંકી પ્રભુજી, કિંજલ ઠક્કર માતાજી, આશા રાણા માતાજી, પ્રણામી પ્રભુજી, કૃષ્ણ કૃપાલયા પ્રભુજી, માનસી માતાજી અને જે લોકો વિડીયો ઓફ કરીને પણ જોડાયા છે તે સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે। આજે આપણે અધ્યાય 17 ની ચર્ચાઓ કરવાના છીએ। તે પહેલા આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને આપણે મંગલાચરણથી શરૂઆત કરીએ। श्री श्री राधा गोविंद की जय। श्रीला प्रभुपाद की जय। ओम ज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरुः श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिंधु दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां
पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनीति नामिने। नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा हरे હરે કૃષ્ણ. આપ સૌ ફરીથી ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ તરફથી. અને આપ સૌ બધા જ છે ને ધન્યવાદના પાત્ર છો અને ભગવાનની અસીમ કૃપા છે કે આજે 17મા અધ્યાય સુધી, પહેલા દિવસથી રજીસ્ટ્રેશન કરાયું ત્યારથી 17મા અધ્યાય સુધી વચ્ચે એક પણ દિવસનો બ્રેક રાખ્યા વગર તમે બધા 8 વાગ્યાના સમયમાં પણ પ્રાઇમ ટાઈમમાં હે ને તમે લોકો જોડાઈ જાઓ છો. તો એ ભગવાનની કૃપા વગર શક્ય નથી હે ને. તો તમારા જેવા વૈષ્ણવોનો, તમારા જેવા ભક્તોનો મને સંગ મળે છે અને એનાથી મારી પણ સાધનામાં થોડોક વૃદ્ધિ થાય છે અને મારું પણ નોલેજ થોડુંક વધે છે. તો એનો બધો શ્રેય જે છે એ તમને પણ જાય છે, ગુરુ મહારાજને જાય છે, મારા આચાર્યોને જાય છે અને ભગવાનને જાય છે. તો આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે લોકો રોજ આવી જ રીતે મને સંગ આપવા માટે, વૈષ્ણવ સંગ આપવા માટે, મારી ભક્તિમાં વૃદ્ધિ કરવા માટે તમે રોજ 8 વાગે સરસ મજાના વિડીયો ઓન કરીને કે વિડીયો ઓફ કરીને કામ કરતા કરતા પણ મારી તૂટી ફૂટી વાણી સાંભળવા માટે તત્પર હોવ છો. ખૂબ ખૂબ ધન્યવાદ આપ સૌનો. તો ચાલો આજે આપણે વાત કરીએ શ્રદ્ધાના વિભાગો. બરાબર, અધ્યાય 17 હા ને. તો શ્રદ્ધાત્રય વિભાગ યોગ. બરાબર, અત્યાર સુધી આપણે જોયું અધ્યાય 1 થી લઈને અધ્યાય 16 સુધી. બરાબર, હવે જે આવતીકાલનો અધ્યાય જે છે, જે લોંગેસ્ટ અધ્યાય છે, 18મો અધ્યાય. એકચ્યુઅલમાં બધી જ વસ્તુ આજે 17મા અધ્યાયમાં આખું ભગવદ્ ગીતા કમ્પ્લીટ થઈ જશે. આવતીકાલ 18મો અધ્યાય છે એ 18મા અધ્યાયમાં આખું જેટલું પણ છે ને ફર્સ્ટ ટુ લઈને લાસ્ટ સુધીનું બધું રિવિઝન છે અને શું છે, કન્ક્લુઝન છે ભગવાનનું કે આપણે કરવાનું શું છે. જે ભગવાને આપણને દરેક ચેપ્ટરમાં છેલ્લે આપ્યું છે એ આપણને ફરીથી કાલે ભગવાન આપણને કહેશે. બરાબર, તો આ જે 17મો અધ્યાય છે, 17મા અધ્યાયના અંદર 3 વિભાગ છે. બરાબર, તો આવા 3 વસ્તુ આપણે ક્યાં જોઈ હતી બોલો, કે જેના અંદર 3 ભાગ પડતા હતા. કયા અધ્યાયમાં હતું બોલો, શું હતું એ વસ્તુ? કયો હતો એ અધ્યાય? ચૌદમા અધ્યાયનું નામ શું હતું? બોલો બોલો. અચ્છા, પ્રકૃતિના 3 ગુણો. પ્રકૃતિના 3 ગુણો. બરાબર, હરી બોલ. થેન્ક યુ માતાજી. તો અહીં અગાડી આપણને કહે છે 14મા અધ્યાયના અંદર પ્રકૃતિના 3 ગુણો હતા. બરાબર ને. તો અહીં અગાડી પણ છે શ્રદ્ધાના 3. બરાબર, શ્રદ્ધા ત્રય વિભાગ યોગ. તો જે લોકો 14મા અધ્યાયમાં હતા ને એ લોકોને આ અધ્યાય એકદમ ઇઝીલી સમજાઈ જશે. પરંતુ જે લોકો 14મા અધ્યાયમાં નતા એ લોકોને થોડુંક ઉપરથી જશે. મતલબ ખબર તો પડશે, પરંતુ પેલો શું હતો, પેલો બેઝ હતો, પાયો હતો 14મો અધ્યાય, અને આ 17મો અધ્યાય છે એના ઉપર પિલર આપણે બાંધીએ છીએ. બરાબર, તો હવે મને એવું કહો કે 3 જે ગુણો હતા એ કયા હતા? સત્વગુણ, રજોગુણ ને તમોગુણ. હરી બોલ. બરાબર, તો 3 ગુણો હતા, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. બરાબર, એના પછી આપણે જોયું કે સત્વગુણી લોકો જે કાંઈ પણ કાર્ય કરે છે એ બધા ઉચ્ચતર લોકને પામે છે, એમની ગતિ ઉચ્ચતર લોકમાં થાય છે. જે રજોગુણી કાર્ય કરે છે એ લોકો આ જ કર્મભૂમિમાં રહે છે, પૃથ્વી લોકમાં, ભૂર લોકમાં જાય છે. અને જે લોકો તમોગુણી કાર્ય કરે છે એ લોકો નીચલી યોનિમાં જાય છે. બરાબર, નીચલા લોકોમાં જાય છે, એવું આપણે જોયું. તો હવે એ જ ચેપ્ટર છે એનું અહીંયા આગળ પ્રેક્ટિકલ છે. શું પ્રેક્ટિકલ? કે આપણે 4 વસ્તુ કરીએ છીએ. કઈ કઈ વસ્તુ કરે છે ખબર? કે એક શ્રદ્ધા, બરાબર, તપ, યજ્ઞ અને દાન. આ 4 વસ્તુ જે છે જે આપણે બધા જ કરતા હોઈએ છીએ. શ્રદ્ધા હોય
હે ને, તો જ આપણે અત્યાર સુધી બેસી રહ્યા હોય ને. રોજ એક પહેલા દિવસથી લઈને 17મા દિવસ સુધી 8 વાગે એટલે આપણે મોબાઈલ ચાલુ કરીને સાંભળવાનું ચાલુ કરીએ. ભગવાનના અંદર શ્રદ્ધા હોય એટલા માટે. અને ભારતીયોના અંદર તો શ્રદ્ધા ફૂટી ફૂટીને ભરેલી છે, બરાબર. પરંતુ આજે આપણને ભગવાન એવું કહેશે કે ખરેખર આપણી જે શ્રદ્ધા છે એ રાઈટ ડિરેક્શનમાં છે કે નથી, બરાબર. હવે આપણે પેલા દિવસે વાત કરી હતી 3 ગુણો. તો એ 3 ગુણોમાંથી કયો ગુણ વધારે સારો છે, બોલો? સત્વગુણ. સત્વગુણ. હમ. દિત્યા માતાજી અને અયાંશ પ્રભુજી કે છે કે સત્વગુણ છે, બરાબર. હવે આપણે જવાનું શેમાં છે, બોલો? શુદ્ધ સત્વ ગુણમાં. શુદ્ધ માતાજી સત્વગુણ, શુદ્ધ બરાબર. સત્વગુણ આવે, શુદ્ધ સત્વગુણ. હરે કૃષ્ણ. હરી બોલ. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી માતાજી. તો આપણે જવાનું છે ક્યાં? શુદ્ધ સત્વગુણમાં, બરાબર. 3 ગુણોના અંદર આપણે કોઈ કાર્ય નથી કરવાના ને એની પાછળ આપણે ભાગવાનું નથી, બરાબર. કેમ? કારણ કે 3 શું છે? સાંકળ છે જે આપણને કર્મથી બાંધે છે. જે આપણું સત્વગુણ છે સોનાની સાંકળ છે, રજોગુણ છે આપણી ચાંદીની સાંકળ છે, અને તમોગુણ છે આપણી લોખંડની સાંકળ છે. તો આપણે ક્યાં જવાનું છે? એનાથી પણ ઉપર ગુણાતીત અવસ્થામાં આપણે પહોંચવાનું છે. ગુણાતીત અવસ્થામાં આપણે પહોંચવા માટે જો આપણે તમોગુણમાં હોય, રજોગુણમાં હોય, તો ધીરે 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 આપણે સત્વગુણમાં આવીએ, અને સત્વગુણમાંથી આપણે ક્યાં જઈએ છીએ? ઉપર શુદ્ધ સત્વગુણમાં જઈએ છીએ, બરાબર. તો આપણે પ્રેક્ટિસ શેની કરવાની છે? શુદ્ધ સત્વગુણમાં જવા માટેની. તો આજે 4 વસ્તુઓ અહીંયા આગળ આપણને ભગવાન કહે છે, એ બધી જ વસ્તુ એના પણ 3 ભાગ પડેલા છે, બરાબર. 3 વસ્તુ છે એટલે 3. તો દાન પણ 3 પ્રકારના છે, યજ્ઞ 3 પ્રકારના છે, તપ 3 પ્રકારના છે, બરાબર. તો શ્રદ્ધા પણ આપણી કેવી છે? 3 પ્રકારની. તો ભારતના અંદર ઘણા બધા લોકોની શ્રદ્ધા કેવી છે? ઘણી છે, બરાબર. ઘણા ભોળા લોકો છે. એમ શ્રદ્ધા કહે ને કે શું કહેવાય, કોઈ કહે ને કે અહીંયા આગળ એક બાબા છે અને તમે ખાલી એક ઝાડુ મારે ને તો તમને સારું થઈ જાય, તો ત્યાં આગળ લાઈનો લાગી જાય, બરાબર. પછી એવું કે ભાઈ પેલું રીંગણ પેલું કર્યું ને, રીંગણ કાપ્યું ને તો એના અંદરથી ગણપતિ દાદાનું મોઢું દેખાયું, તો લોકો એને જોવા માટે દોડતા જતા રહે ને, ભીડ થઈ જાય. પછી કે મારા ઘરે તો કંકુના પગલા પડ્યા, તો લોકો ત્યાં જતા રહે. પછી કે ભગવાન તો દૂધ પીવે છે, તો દૂધ પીવા એ જોવા માટે ત્યાં આગળ ટ્રાફિકો થઈ જાય, લાઈનો લાગી જાય, હા ને, એવી બધું થાય છે. તો શ્રદ્ધાની કમી આપણા ભારતીય લોકોમાં તો છે જ નથી, બરાબર. આપણા અંદર ફૂટીને શ્રદ્ધા ભરેલી છે. અને એવું નહીં કે ખાલી ભગવાન માટે, એવા લોકો માટે પણ શ્રદ્ધા છે કે જે લોકો બહુ ઉચ્ચ સ્થાને છે ને, એ લોકોનું સ્થાન બહુ મોટું છે, કેવાતા આપણે સેલિબ્રિટીઝ જોઈએ, હે ને, તો લોકો એમને પણ ભગવાન બનાવી દે છે. તો એ પ્રકારની એ વાળી જે શ્રદ્ધા હોય તો એને શું કહેવાશે, બરાબર. તાંત્રિકો પાસે જાય છે, હે ને, બળવા ભૂવા કરાવે છે, ઝાડુ મરાવે છે, ને રાતના અડધી રાત્રે તળાવે જાય છે, અને લોખંડની પેલી ખીલીઓ અને 3 રસ્તે મૂકે ને 4 રસ્તે મૂકે ને એટલી બધી વસ્તુઓ મતલબ કે હોય છે તંત્ર મંત્ર વાળી. તો એવી શ્રદ્ધા પણ છે. તો એને આપણે કયા બોક્સમાં મૂકીશું, એને આપણે કેના અંદર ગણીશું, એ બધી જ વસ્તુ આજે આપણને ભગવાન અહીંયા ગાડી કહેવાના છે, બરાબર. તો શ્રદ્ધાના 3 વિભાગો. તો આવી જ રીતે આપણે આના ટોટલ 8 પ્રકારના ભાગ પાડ્યા છે, જે આપણે આગળ છેલ્લે જોઈશું. તો શ્રદ્ધા, બરાબર. તો અર્જુને કહ્યું, હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે, તેમની સ્થિતિ કઈ છે? તેઓ સત્વગુણી છે, રજોગુણી છે કે તમોગુણી છે? તો હવે આ જે ક્વેશ્ચન છે એ ગયો 16મો અધ્યાય છે ને એના રિલેટેડ એટલે આપણે ગઈ વખતે 2 વસ્તુ શીખ્યા. બોલો, કયું વસ્તુ શીખ્યા ગઈકાલે? ગઈકાલના અધ્યાયનું નામ શું હતું? 16મા અધ્યાયનું દેવી અને આસુરી ગુણ. બરાબર. દેવી તથા આસુરી ગુણો, હે ને. તો આપણને ખબર હતી કે હા, બરાબર. થેન્ક યુ માતાજી. તો જે લોકો ભગવાનના જે શાસ્ત્રો છે, શાસ્ત્રના નિયમોનું પાલન કરીને જે આગળ વધે છે, એ લોકોના અંદર દૈવી ગુણો છે, બરાબર. પરંતુ જે લોકો શાસ્ત્રના નિયમોનું પાલન નથી કરતા અને એનાથી વિરુદ્ધના છે, એ લોકો કેવા છે? આસુરી પ્રકૃતિ વાળા છે, બરાબર. દૈત્યો, એ લોકો શું કહે? આસુરી પ્રકૃતિના લોકો છે, એટલે એમને કામકાજ પણ એવા જ હોય. તો એનું આપણે ગઈકાલે ડિટેલમાં બધું જોયું કે બંને કેવા હોય છે, બરાબર ને. તો આપણામાં તો એ બંને વસ્તુ પ્રેઝન્ટ છે આ કલયુગના અંદર. તો અહીંયા ગાડી અર્જુનજી અને હવે એવો પ્રશ્ન થાય છે કે આ 2 માંથી, બરાબર, તો પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે, અને શાસ્ત્રોના અંદર ક્યાંય નથી, પણ એવી રીતે પૂજા કરે. શાસ્ત્રોના અંદર કોઈ લીમડા બાબા નામનું નામ નથી, બરાબર. એવા કોઈ ભગવાન ત્યાં નથી. પછી શાસ્ત્રોના અંદર એવા કોઈ શું કહે જોડીવાળા બાબા નથી. શાસ્ત્રોના અંદર એવા કોઈ કમળીવાળા બાબા નથી,
બરાબર ને? તો એવા બધા જે વસ્તુઓ છે તો લોકો એમની પણ પૂજા કરે છે પોતાની કલ્પના પ્રમાણે, બરાબર ને? કે મને સારું લાગ્યું તો મેં એને ભગવાન બનાવી દીધા, હે ને? તો એવા જે લોકો છે તો એ લોકોની કેટેગરી કઈ હોય? સત્વગુણી હોય, રજોગુણી હોય કે તમોગુણી હોય? આને અર્જુનજી એક પ્રશ્ન પૂછે છે ત્યારે અહીં આગળ આપણને ફોટોના અંદર જોવાય, બરાબર ને? સચિન તેંડુલકરનું એક પિક્ચર છે અને લોકો કેવા છે કે સચિન તેંડુલકરને પોતાના ભગવાન માની જાય છે, બરાબર? અત્યારે આપણે વારંવાર અત્યારે તો જોઈ રહ્યા છે ને કે ઇવન સેલિબ્રિટીઝ કોઈ પણ, આ તો ક્રિકેટ, બરાબર? ક્રિકેટના કેવું કે સચિન તેંડુલકર એ ક્રિકેટનો ભગવાન છે, બરાબર? અને અમે જે ક્રિકેટ છે એ અમારો ધર્મ છે, હે ને? તો શાસ્ત્રોમાં તો આવા ધર્મની કોઈ વર્ણન છે જ નથી, બરાબર? તો આ તો બધું આસુરી પ્રકૃતિનું થયું ને, બરાબર? પછી એના પછી મોટા મોટા આગળ આપણે જોઈશું, હે ને? અમિતાભ બચ્ચનના છે, જયલલિતાના છે, બાકી રહી ગયા હોય તો આપણા નરેન્દ્ર મોદીના પણ મંદિરો છે. લોકો એમને દૂધથી અભિષેક પણ કરે છે. હજી ના ચાલો આપણે શું કહેવાય પેલું એ કરતા દૂધથી અભિષેક કરે છે. પછી એ લોકોની શું કહેવાય બાવની ને દોહા ને એ બધું પણ હોય છે, એમની પ્રાર્થના અને આરતીઓ ને એવું બધું પણ હોય છે. જય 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 અમિતાભ સાઈ જેવા, બરાબર? એટલું એકલાથી પણ એના માટે હવનો કરે છે. એને કંઈક થઈ જાય ને, એક ખીલ્લી વાગી જાય કે કશો કે હોસ્પિટલમાં એડમિટ થઈ જાય ને, તો લાખો લોકો એના માટે શું કરે છે? યજ્ઞ કરે છે. ચૂલમાં એ લોકો વ્યક્તિએ કર્યું છે શું કોઈના માટે? કોઈના માટે કશું નથી કર્યું. જે આપણા જે વૈષ્ણવો છે, આચાર્યો છે, જેમને આપણા માટે પોતાનું શું કહેવાય જીવન, એમને કેટલો બધો ત્યાગ કર્યો છે, બરાબર? અને આપણાને શુદ્ધ કરવા માટે લોકો કેટલું બધું કરે છે, પરંતુ આપણી એવી કહેવાય ને કે કમનસીબ આપણા એવા છે કે આપણે ઘણા બધા ભારતના લોકો એવા લોકોને ઓળખતા પણ નથી. શ્રીલા પ્રભુપાદ છે, બરાબર? આપણા ગોસ્વામીઓ છે, કેટલા બધા આચાર્યો છે, ગુરુ મહારાજો છે, એમને આપણે ઓળખતા જ નથી, બરાબર? અને જો કોઈ આવા આપણને ભગવાન સાથે કનેક્ટ કરે અને કંઈ પણ કરે ને, તો આપણને એવું લાગે કે ભાઈ આ તો જો એને કઈ ઘર બાર નથી એટલે આવું બધું કર્યા કરે છે, નવરા છે એટલા માટે આવું બધું બોલ્યા કરે છે, ફર્યા કરે છે, એમને બીજા કઈ કામ ધંધા નથી. પણ અમાર તો હોય ને, તો અહીંયા આગળ એ લોકો કેવા લોકોને પૂજે છે? કામ ધંધા કરે છે, એશો આરામ કરે છે, વ્યસન કરે છે, વ્યાભિચાર કરે છે, એને એ લોકો શું કરે છે? ભગવાન બનાવે છે, બરાબર? આપણે આવા જોઈ અત્યારે તો પેલું પુષ્પા મૂવી ગયું ને, બરાબર? હમણાં પુષ્પા 2 આવ્યું હતું. તો શું કહેવાય ન્યૂઝના અંદર જોયું તો, આપણે તો હવે મૂવી તો જોતા નથી વૈષ્ણવો તો, બરાબર? તો એના અંદર ન્યૂઝના અંદર હતો એટલો મોટો હાર હતો, અને જે પેલો હીરો હતો ને, તો એ જયારે બહાર આવતો હતો ને, તો એને બહાર આજુબાજુ એવું લાગે કે લાખોની પબ્લિક એને ખાલી જોવા માટે, અને એટલો મોટો ટનના અંદર એનો કંઈક વજન હશે, એટલો મોટો હાર એના માટે ત્યાં આગળ લઈને આવ્યા. પછી એના મૂવીઝના જે ફોટોઝ હોય ને, એ ફોટોના જે પોસ્ટર ઉપર ચડીને લોકો એના ઉપર દૂધ ને દહીંથી અભિષેક કરતા હતા. બોલો, હવે આ લોકોને શું ગણવા આપણે, બરાબર? તો આવું તો શાસ્ત્રમાં ક્યાંય વર્ણન જ નથી. પછી દશાનન મંદિર. દશાનન કોણ છે? તો જેના 10 માથા હતા, રાવણ, બરાબર? રાવણે શાસ્ત્રોના વિરુદ્ધ જઈને ભગવાન સાથે પંગો લઈ લીધો, બરાબર? એને પોતે ભગવાન બનવાની ઈચ્છા હતી, ભગવાનની શક્તિની એને પ્રાપ્તિ કરવી હતી. તો એવા લોકો જે છે એને એ લોકો શું માને છે? ભગવાન માને છે. અને પાછા 2 હાથ ઉપર કરીને, આપણે રોજ 2 હાથ ઉપર કરીને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એમ કરીને ભગવાનને શરણાગત થઈએ છીએ. ભગવાને ભગવદ્ ગીતામાં કીધું છે કે તું મને શરણાગત થા, બરાબર? તું મારી શરણાગતિ સ્વીકારીશ તો તને તારો અલ્ટિમેટ ગોલ છે તને પ્રાપ્ત થઈ જશે. પરંતુ આ લોકો કોને શરણાગત થાય છે? બરાબર? કે જેને ભગવાન સાથે યુદ્ધ કરે. તો ભગવાને અને અસુરને મારવા માટે, બરાબર, 3 મેઇન કાર્યો છે. તો ભગવાનનો જયારે અવતાર થયો ત્યારે અસુરને માર્યો હતો. તો શાસ્ત્રોના વિરુદ્ધ છે ને આ બધી વસ્તુ તો, બરાબર? તો એવા ઘણા બધા લોકો છે કે જે લોકો આવી શ્રદ્ધા ધરાવે છે. તો ભગવાન કહે છે કે આના પણ 3 ભાગ છે. શું કે છે? તો દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે તેની શ્રદ્ધા 3 પ્રકારની હોઈ શકે: સત્વગુણી, રજોગુણી તથા તમોગુણી. હવે આ વિશે મારી પાસેથી સાંભળ, બરાબર? 3 ગુણ છે આપણા: સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. જેવા આપણા ગુણ છે એવા જ આપણી શ્રદ્ધા છે, બરાબર? તો હે ભરતપુત્ર, પ્રકૃતિના વિભિન્ન ગુણો હેઠળ મનુષ્યના અસ્તિત્વ પ્રમાણે તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધાને વિકસિત કરે છે. જીવે સ્વયં અર્જિત કરેલા ગુણો અનુસાર જ તેને અમુક વિશેષ શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે, બરાબર? તો આપણી જેવી ભૌતિક પ્રકૃતિના આપણા જે ગુણ છે એ પ્રકારની જ આપણી શ્રદ્ધા પણ ડેવલપ થશે. તો અહીંયા ગાડી બધા શેના માટે બેઠા છે? બધાને શ્રદ્ધા છે ભગવાન કૃષ્ણમાં, બરાબર ને? તો ભગવાન કૃષ્ણમાં શ્રદ્ધા હોવી મતલબ એ કેવું છે? શાસ્ત્રના અંદર કીધું છે ભગવાને, બરાબર? સત્વ ગુણ કરતા પણ ઉપર. રોજ જપા કરીએ છીએ આપણે, ક્લાસ ચાલુ થતા પહેલા જપ કરીએ છીએ, ભોગ ધરાવીએ છીએ. તો આ બધું તો સત્વગુણથી પણ ઉપર છે, બરાબર ને? તો અહીંયા આગળ આપણી જે શ્રદ્ધા છે રાઈટ ડિરેક્શનમાં છે, આપણા આચાર્યો અને ગુરુઓના કૃપાથી.
તો સત્વગુણી મનુષ્ય શું કરે છે? બરાબર, જે લોકો સત્વગુણી છે, બરાબર, ભૌતિક પ્રકૃતિ એમની, અને એ લોકોની શ્રદ્ધા કેવી છે? તો એ લોકો દેવી દેવતાઓને પૂજે છે. રજોગુણી મનુષ્ય અસુરોની પૂજા કરે છે, અને તમોગુણી લોકો એ ભૂત પ્રેતને પૂજે છે. હવે આપણને એવું થાય કે દેવી દેવતાઓ એ પણ તો ભગવાન છે ને, આપણે શું કામ એને સત્વગુણીમાં ગણીએ? કારણ કે એ બી તો સોનાની સાંકળ છે ને, બરાબર. તો દેવી દેવતાઓ કોણ છે? તો દેવી દેવતાઓ છે શુદ્ધ વૈષ્ણવો છે, બરાબર. એમ તો કહેવા જાય તો ભગવાને એમના જે આખું શું કહેવાય કાર્યાલય હોય ને, બરાબર, કાર્યાલયના અંદર એક બોસ હોય, અને એક બોસ એને અલગ અલગ ઓફિસો હોય, અલગ અલગ ઓફિસના અંદર એ બધું જ જોવા માટે બધાને નિયુક્ત કરેલા હોય, હે ને. તો એવી જ રીતે ભગવાને જેટલા પણ દેવી દેવતાઓ છે ને ત્યાં આગળ નિયુક્ત કરી દીધા, જાઓ કે આવા લોકો છે ને તમારી પાસે આવશે ને તમારે કઈ કરવાનું નહીં, તમારે એને આપી દેવાનું, બરાબર. તો આપણે દેવી દેવતાઓ પાસે જઈએ છીએ શેના માટે? આપણે સકામ કર્મની ઈચ્છા આપણી હોય છે, બરાબર. સકામ કર્મ મતલબ કે કંઈક ને કંઈક મેળવવાની ઈચ્છા હોય કે ભગવાન મને સારા પર્સન્ટેજ આવી જશે તો હું તમારી આ માનતા કરીશ, ખુલ્લા ચપ્પલે તમારા ત્યાં ચાલતા ચાલતા પગપાળા કરીને આવીશ, બરાબર ને, 7 નારિયેળનો હાર ચડાવીશ. પછી બીજું કેટલી આપણે માનતાઓ રાખીએ છીએ ને, આટલે શણગાર ચડાવીશ ને, આમ ને તેમ ને, કેટલું બધું. પણ એના પાછળ આપણી ઈચ્છા શું હોય છે? કંઈક લેવાની આપણી ઈચ્છા હોય છે, કે જે દેવી દેવતાઓ અત્યારે એમની પાસે છે અને એમની પાસેથી આપણને લેવાની ઈચ્છા છે, એટલે આ કેવું થઈ ગયું? સકામ કર્મ થઈ ગયું, બરાબર. તો એ સત્વગુણી મનુષ્યો છે, દેવી દેવતાઓને પૂજે છે, એટલા માટે પછી દેવી દેવતાઓ પણ શું કરશે? તથાસ્તુ, બરાબર. કેમ કે એમને તો ભગવાનનો ઓર્ડર છે કે આવું મારું બાળક છે, એ તમારી પાસે આવે, તમારી પૂજા કરે, તો તમારે શું કરવાનું? એને જે જોઈએ છે ને એ આપી દેવાનું. કેમ? અલ્ટિમેટ ગોલ શું છે? કે ભક્તિમાં પ્રેરિત થાય, બરાબર. તો ભગવાન પાસે જશે તો થોડું ઘણું એને શું કહેવાય જ્ઞાનવાન આવશે, એટલે પછી ધીરે ધીરે શુદ્ધ સત્વના અંદર ભગવાન કૃષ્ણની જ્યારે એ સેવા પૂજા કરવા લાગશે એટલે પછી સત્વગુણથી પણ ઉપર જશે, બરાબર. પરંતુ અલ્ટિમેટ જે લોકો એમનું પોતાનું જીવન જ આખું આવી રીતે શું કહેવાય દેવી દેવતાઓની પૂજામાં ને એના અંદર એમને ખબર જ નથી, એને કે આપણે કહીએ કે ભગવાન કૃષ્ણ એ અલ્ટિમેટ આપણા ભગવાન છે અને આપણું જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે ને, આપણું ધામ જે છે ત્યાં છે, એ લોકો માનવા જ તૈયાર નથી. ના, અમારા કુળદેવી એ જ ભગવાન, અમારા કુળદેવતા છે એ જ ભગવાન, બીજા કોઈ જ નહીં, બરાબર. કેટલા બધા લોકો છે એવા, છે ને, કે આ દિવસે હમણાં તો શું કહેવાય કે ભગવાન નવા ભગવાન આવવાનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. દર વર્ષે અલગ અલગ માતાજી આવે, દર વર્ષે અલગ અલગ ભગવાન આવે, હે ને. કોઈક ને કોઈક ના અંદર કોઈક એવું કે છે કે ભાઈ શું કહેવાય આમ કરીને માથું ખોલે ને તો એમાંથી કંકુ પડે, હાથ આમ કરે તો એમાંથી કંકુ પડે, હે ને. આમ કરી દે તો કે તમારું બધું સારું થઈ જાય. એવા લોકોની પાસે એ લોકો જાય છે, હે ને. ચુંદડી વાળા માતાજી, કંકુ વાળા માતાજી, કેટલા બધા એવા માતાજી હોય છે, હે ને. તો દર વર્ષે નવા ટ્રેન્ડમાં આવે માતાજી, અને દર વર્ષે પાછા એ ટ્રેન્ડિંગ માતાજીના ભક્તો પણ એટલા જ બધા છે. જેટલી લાઈન આપણા ઇસ્કોન ટેમ્પલમાં કે ભગવાન રાધા કૃષ્ણ જે રામજીના ટેમ્પલમાં ના લાગતી હોય ને, એટલી ભીડ તો ત્યાં આગળ લાગતી હોય, બરાબર. કેમ? કારણ કે ત્યાં આગળ ચમત્કાર બતાવે છે, ત્યાં આગળ થઈ જાય, કહી દે. શું કે છે એ લોકોનું સ્લોગન? શું હોય? અહીંયા આવવાથી તમારી બધી મનોકામના પૂર્ણ થશે, બરાબર. એવું બધું થાય એટલે શું થાય? બધા જ લોકો ત્યાં જાય, ભીડ થઈ જાય. આપણને તો ત્યાં આગળ શું કહે, ટ્રાફિક પણ એટલો હોય ને કે રસ્તેથી જવાનું હોય ને આપણે ઓફિસ, તો આપણે પેલું કરવું પડે કે ભાઈ હવે તો હે મહારાજ, હે બાપા, તમે જે ભગવાન છો એ ભગવાન, તમે કોઈ ખારી જગ્યાએ સેટલ થઈ જાઓ પણ અમને જીવવા દો, બરાબર ને. તો આવું છે. તો આવા જે છે, બરાબર, સત્વગુણી મનુષ્યો. પણ આ દેવી દેવતા એ તો શાસ્ત્રોની વિરુદ્ધના છે, એ તો આપણું શું કહેવાય એ સત્વગુણમાં નથી આવતા પાછા, હા. પરંતુ શાસ્ત્રોના અંદર જે દેવી દેવતાઓનું વર્ણન છે, એ દેવી દેવતાઓની આપણે જ્યારે પૂજા કરીએ છીએ ને, એ પણ કંઈક ફળની આશા સાથે, બરાબર. દેવી દેવતાઓની પૂજા કેમ કરીએ આપણે? હે ને. લક્ષ્મીજીની પૂજા કેમ કરીએ? કે મારા ઘરમાં કોઈ દિવસ દરોડા ના પડે ઇન્કમ ટેક્સના, બરાબર. બધું સુખપૂર્વક ચાલ્યા કરે. મારી 7 પેઢી 21 પેઢી સુધી લોકોના શું કહે ખાવા માટે ખૂટવું ના જોઈએ, એમ કરીને આપણે લક્ષ્મીજીની પૂજા કરતા હોઈએ, હે ને. બધા જ નિયમો ફોલો કરીએ છીએ ને. એ તો એ વસ્તુ શું છે? આપણે જયારે દેવી દેવતાઓની પૂજા કરીએ છીએ તો એ કેવું છે? આપણું સત્વગુણી છે. એટલા માટે એ સોનાની સાંકળ છે, આપણને આપી તો દેશે, પુણ્ય કર્મ થશે આપણા, બરાબર. તો વધારેમાં વધારે શું? સારામાં સારું શું થશે? કે આપણને મનુષ્ય યોનિમાં જન્મ મળશે, કે પછી ઉપરના લોકોના અંદર ઉચ્ચતર લોકોમાં આપણી ગતિ થશે, બરાબર ને. ઉચ્ચતર લોકોના અંદર આપણી ગતિ થશે તો શું થશે? આપણે ફરીથી એ બધું જ વસ્તુ પુણ્ય કર્મ જેવા પૂરા થશે એવા ફરીથી આપણું ડાઉનફોલ ચાલુ થઈ જશે, બરાબર. પછી જે રજોગુણી મનુષ્ય એ આસુરોની પૂજા કરે છે, કહે ને પેલા અત્યારે રાવણ દશાનનનું આપણે મંદિર હતું, બરાબર ને. તો એવા અસુરોની પૂજા કરે. અહીંયા આગળ એક પિક્ચરમાં તમને દેખાય, એક કાકા છે એવી રીતે ખુરશી પર બેઠા છે, અને બીજા છે એને પાંચાંગપણી પ્રણામ કરી રહ્યા છે, અને આજુબાજુ બીજા ઉભા છે, બરાબર. દેખાય અંગ્રેજ જેવા છે, એકચ્યુઅલમાં હિટલર છે,
હે ને. તો એક તો ત્યાં આગળ હિટલર જયારે આનું વિશ્વયુદ્ધ થયું ને ત્યારે ત્યાંના જે વેપારી હતા ને ધંધો એનો ચાલતો નતો, પરંતુ જેવું વિશ્વયુદ્ધ થયું ને એવો એનો ધંધો ચાલવા લાગી ગયો, તો એને હિટલરને જ પોતાનો ભગવાન બનાવી દીધો. બરાબર. પછી આપણે અત્યારે જોયા હે ને સચિન તેંડુલકર ને આ ને તે ને સેલિબ્રિટીઝ ને એ લોકોને ભગવાન બનાવે, ડોક્ટરોને ભગવાન બનાવે, પણ ભલે પછી છેલ્લે શું કહેવાય બધું પતી જાય પછી તો ડોક્ટરને તો ગાળો જ આપે, એવું જ કે તો લૂંટારૂ ડોક્ટર હતો ભાઈ, હે ને, કે આટલા રૂપિયા લઈ લીધા અમારી પાસેથી, આમ કર્યું ને તેમ કર્યું. એ પછી છેલ્લે આવે પણ જયારે પેશન્ટને લઈ જાય ને ત્યારે તો ભગવાન તમે જ છો, હવે એક જ સહારો તમે છો, પ્લીઝ આને કંઈ કરી દો ને, તમારા સિવાય અમારું બીજું કોઈ નથી, તમે તો ભગવાન બરાબર, એમ કરીને પગે પડે. પછી છેલ્લે રિફર કરીએ બીજે કંઈક મોકલીને કહીએ કે ભાઈ આવું આવું છે, આટલું બિલ થશે, આમ છે, આ તો લૂંટારો ડોક્ટર છે, આને ત્યાં બીજી વાર ના આવાય. બરાબર ને. તો એવા છે, તો એ લોકો કેવા છે, રજોગુણી છે, હે ને, કે પોતાનું જ જોવે છે ત્યાં આગળ, હે ને, પોતે કઈક ઈચ્છા છે. શું સચિન તેંડુલકર ને પૂછે છે કેમ? કારણ કે પોતે ક્રિકેટ રમવાની, ક્રિકેટના બાદશાહ થવાની પોતાને ઈચ્છા છે, એટલા માટે સચિન તેંડુલકર ને પૂજે છે. અમિતાભ બચ્ચન જેવું એને બનવાની ઈચ્છા છે, એટલા માટે એને પૂજા કરે છે. એને કેટલા બધા પોલિટિશિયન ને આ ને તે સેલિબ્રિટીઝ, કેમ? કારણ કે એને પણ લાઇમલાઇટમાં આવવું છે, એને પણ ફેમસ થવું છે, એને એટલા રૂપિયા જોઈએ છે, એટલા માટે એ વ્યક્તિને પોતાના ભગવાન બનાવે છે. તો એ શું થયું? રજોગુણ. આપણે જોયું હતું ને રજોગુણનો ગુણ શું હોય? વધારામાં વધારે ઈચ્છાઓ ઈચ્છાઓ ઈચ્છાઓ, હે ને. તો એ ક્યારેય પૂરી ના થાય, એટલે એ લોકો ભગવાનને પણ એવા જ લોકોને પોતાના ભગવાન બનાવી દે. શાસ્ત્રોમાં તો શું છે એને કઈ ખબર પડે નહીં. બરાબર. પછી તમોગુણી કેવા હોય? તો એ લોકો ભૂત પ્રેતની પૂજા કરે. બરાબર. ભૂત પ્રેત એટલે કે ગામના સીમાડે એક શું કહેવાય ઝાડ હોય, આંબલીનું હોય, કાં તો પીપળાનું હોય, કાં તો આંબાનું હોય, કઈ પણ હોય. બરાબર ને. ત્યાં આગળ આપણે જઈએ તો એવું કે ભાઈ એક બાર આજા એવું નહીં કરવાનું, નહીં તો એમાંથી તો ભૂત આવે છે. બરાબર. તો ઘણા બધા લોકો હમણાં વચ્ચે હતું ને, બરાબર, ઘણા વર્ષો પહેલા જયારે આ નવું આવ્યું ને આ વાળું સોંગ, ત્યારે બધા કહેતા હતા કે આવું ગાળું ગીત નહીં ગાવ, નહીં તો તમને ભૂત વળગી જશે. બરાબર. તો ઘણા બધા લોકો એ ત્યાં આગળ એ ઝાડને પાછા પૂજા કરવા પણ જાય કે અમને ના વળગી જાય. બરાબર ને. તો એ લોકો એવા છે કે ભૂત પ્રેતની પૂજા કરે છે. કેટલા બધા, હે ને, કે શું કહે ચાંડાળી કાર્ય જેને આપણે કહીએ ને, કે એકદમ તાંત્રિક ને એવું બધું એ લોકો કરે છે. અને એના અંદર એમાં પાછું એ લોકોનું પેલું શું હોય, ઈચ્છા શું હોય ખબર? કે બીજાનું ખરાબ કરવું, હે ને. તો કેવી રીતે? કે એક ઘર હોય, બરાબર, એના અંદર સાસુ ને વહુ હોય, એના ઝઘડા થતા હોય, તો પેલી સાસુ એવું વિચારતી હોય કે શું કે મારી ઝઘડો થતો હોય કે આને હું કઈ રીતે નીચી પાડું, પેલી વહુને થતો હોય કે આને હું કઈ રીતે નીચી પાડું. તે બંને જણા જાય અલગ અલગ. પેલી સાસુને પણ ક્યાંકથી ખબર પડી હોય કે આવા કોઈક બાબા છે, ને પેલી એની વહુને પણ ક્યાંકથી ખબર પડી હોય કે આવા બાબા છે. તો બંને અલગ અલગ દિવસે જાય અને બાબાજી શું કરે કે લે આ ભભૂતિ છે એને પાણીમાં ગોળીને એને પીવડાવી દે છે. પેલીને કહેશે કે લે તું આવું આવું કરજે. તો તંત્ર મંત્ર ત્યાં જ ચાલુ થઈ જાય અને બંને પછી એક સાથે ધૂણવા માંડે. બરાબર. તો આવું છે. તો એ લોકો કોની પૂજા કરે? આવી રીતે તાંત્રિકોની પૂજા કરે, હે ને. તો એ તાંત્રિકો પણ શું આપણને જોવાય કે બહુ બાબાઓ છે, બહુ એ લોકોએ શું કહેવાય ત્યાં આગળ બહુ તપ ને એવું બધું કર્યું, પણ તપ કરીને એમને સિદ્ધિ મેળવી, પરંતુ એ સિદ્ધિ એ લોકોએ કોના કામમાં લગાડી? આવી રીતે કોઈકને એ કરવામાં. બરાબર. તો ભૂત પ્રેત ને જે આત્મા છે, ભટકતી આત્મા છે, એ લોકો એટ્રેક્ટ કરે, પોતાના વશમાં કરે, અને પછી શું કરે કે આવી રીતે કંઈક ને કંઈક લોકોના ખરાબ કામના અંદર એ લોકો ઈચ્છા કરાવે. બરાબર. કે મારી સાથે કે ને કે મારે આને તો છે ને મારા જ ઘરે લાવવાના છે. બરાબર. મારા ઘરની જ વહુ બનાવવાની છે. તો તમે એવું કંઈક કરો કે બીજા કોઈનું સાંભળે જ ના, એને આવું કરી દે. તો કંઈક ખવડાવી દે, કંઈક પીવડાવી દે, એને કશું કરી દે, તો પેલી બિચારી બેન છે ને એના ઘરે કોઈને કશું કહે ને એની પાછળ પાછળ ચાલ્યા કરે. ઇવન આવા શું કહેવાય એવા ઘણા બધા કેસીસ પણ છે કે જેના અંદર એ લોકો શું કહે છેલ્લે અલ્ટિમેટ એ લોકોનું ડેથ થઈ જાય છે, હે ને. લોકો સ્યુસાઇડ કરી દેતા હોય છે, એમને ખબર પણ નથી હોતી કે લોકો કયા ભાનમાં છે, હે ને. તો એ લોકોની માનસિક સ્થિતિ એટલા ઉપરના લેવલની એ લોકો કરી દેતા હોય છે કે એમને પોતાના આખા પરિવારો બધા જતા રહેતા હોય છે. એવું છે. બરાબર. તો આવા લોકો જે છે એ કેવા છે? તમોગુણી લોકો છે. પછી કઈ ગુણ 3 સ્થિતિઓથી ઉપર છે? બરાબર. કયો ગુણ છે 3 સ્થિતિઓથી? તો શુદ્ધ સત્વગુણ. બરાબર. જે છે શુદ્ધ ભલાઈ, કે જેના અંદર ભગવાનની આપણે પૂજા કરવાની છે. કોણ છે ભગવાન? તો આપણા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ, કે જેના અંદર શાસ્ત્રો પણ પોતે શું કે છે કે આપણને ભગવાન કૃષ્ણની જ પૂજા કરવા માટે આપણને પ્રેરિત કરે છે ને. ભાગવતમ, ભગવદ્ ગીતા, એ બધું જ. ઇવન અત્યારે આ ભગવદ્ ગીતા આપણે જે વાંચી રહ્યા છે, આપણે જે સમજી રહ્યા છે, ચર્ચા કરી રહ્યા છે, એ લખી છે કોને? મહાભારત કોને લખી? બરાબર. તો એ પોતે ગણેશજીએ લખી. વેદ વ્યાસજી બોલતા હતા અને ગણેશજી લખતા હતા સરસ્વતી નદીના કિનારે.
બરાબર, ઉત્તરાખંડમાં તમે જાઓ ત્યારે આ સરસ્વતી નદી તમને ત્યાં શું કહેવાય ત્યાં દેખાતી પણ નથી, બરાબર ને? તો એવી છે ત્યાં આગળ, એના માટે આપણે બહુ મોટી એવી કથા છે, હે ને? તો એના અંદર ભગવાન જે આપણા ગણેશજી છે એ તો એવું કહેતા નથી કે ના ભાઈ મારા પિતાજી શિવજી છે એને કેમ તમે ભગવાન નથી કીધા, તમે જ કેમ છો? કેમ આપણને બધા ભગવાનના પ્રત્યે આપણને પ્રેરિત કરે છે? કારણ કે અલ્ટિમેટ સત્ય પણ શું છે? ભગવાન છે. તો એ જે શુદ્ધ સત્વગુણ કે જે ભગવાન રામની, ભગવાન કૃષ્ણની પૂજા કરે છે, ભગવાન રામ, ભગવાન કૃષ્ણના અવતારો, બરાબર? તો આપણે જ્યારે ભગવાન કૃષ્ણની પૂજા કરીશું, રામની પૂજા કરીશું, તો એ શું થશે? શુદ્ધ સત્વગુણમાં એ પરિવર્તિત થશે. એ શુદ્ધ સત્વગુણના અંદર જ આવે, બરાબર ને? તો એનાથી આપણે કોઈ બંધન થતું નથી. કેમ? કારણ કે ભગવાન ભગવદ્ ગીતામાં આપણને જાતે કે છે શું? કે ભગવાનને કોઈ પણ કર્મ બંધન કરતા નથી, ભગવાનને કોઈ કર્મ લાગુ પડતું નથી, બરાબર? તો આપણે જ્યારે ભગવાનને શરણાગત થઈશું તો શું કે છે કે ભગવાન એવું કહે છે કે મારી આ દેવી પ્રકૃતિ છે ને એને જીતવી ખૂબ ભયંકર છે, ખૂબ અઘરી છે, બરાબર? પરંતુ એને આપણે એક વસ્તુથી જીતી શકીએ. કઈ રીતે? તો કે ભગવાનના શરણાગત થવાથી, આચાર્યોના શરણાગત થવાથી. તો એમના શરણાગત મતલબ કે આપણે આ ત્રણેય ગુણોની ઉપર ગુણાતીત અવસ્થામાં ત્યારે જઈશું તો જ આપણને આ ત્રણેય પ્રકૃતિ જે છે, પ્રકૃતિના ગુણો આપણને હેરાન નહીં કરે. અને જો પ્રકૃતિના ગુણો આપણામાં નહીં હોય તો પછી આપણી શ્રદ્ધા પણ ક્યાં જવાની છે? ગુણાતીત શુદ્ધ સત્વગુણમાં આપણી ત્યાં જવાની છે, બરાબર? અને લોકો હંમેશા શું બીજાનું જ સારું વિચારતા હોય છે. આ બધામાં શું હોય? જો સત્વગુણીમાં હોય ને તો એના અંદર પણ કોરમાં તો એ શું કહે પોતાનું જ વિચારતા હોય, બરાબર? રજોગુણી લોકો તો એ તો છે જ સેલ્ફિશ પહેલેથી, અને તમોગુણી લોકો એ તો બીજાનું ખરાબ વિચારવા માટે જ બધું કાર્ય કરતા હોય છે. પરંતુ જે શુદ્ધ સત્વગુણ છે, શ્રીલા પ્રભુપાદ એને શું એમને એવી તો શું ઈચ્છા હતી કે 70 વર્ષની ઉંમરે ભારતમાંથી એમને 3 હાર્ટ એટેક આવે છે, અહીંયા પણ ભારતમાં પણ આવ્યા હતા, એમની પાસે કોઈ લક્ષ્મી નથી, કશું જ નથી, અને વિદેશમાં જઈને કોઈ ઓળખતું નથી, ત્યાં જઈને ભગવાનના નામનો પ્રચાર કરે છે, લોકોને વૈષ્ણવો બનાવે છે. શું જરૂર હતી એમની? તો વૃંદાવનના અંદર એમનું સારું એવું નામ હતું, ત્યાં આગળ પણ એમની ભક્તિ કરીને પોતાનું જીવન વ્યતીત કરી શકતા હતા ને? નહીં. પરંતુ વૈષ્ણવોના અંદર આ ગુણ છે શું? કે જીવનોની દયા, બરાબર? દરેક જીવો પ્રત્યે એમને દયા હોય છે. તો આ જ લઈને જ્યારે પ્રભુપાદ પણ શું કરે છે અત્યારે આપણે જોઈ રહ્યા છે ને કે એમને જેટલી મહેનત કરી એના લીધે આપણે બધા પણ ભગવાનના આ રસ્તા ઉપર આપણે આવી રહ્યા છીએ. તો અહીંયા ગાડી બરાબર પૂજા કેવી છે અને એ લોકોની નિયતિ કેવી છે? તો કૃષ્ણની પૂજા કરે છે લોકો ક્યાં જાય છે? તો વૈકુંઠ, ગોલોક જાય છે, બરાબર? જે લોકો ડેમીગોડ્સ એટલે કે દેવી દેવતાઓની પૂજા કરે છે એ લોકોને ક્યાં પ્રાપ્ત થાય છે? તો સ્વર્ગ પ્રાપ્ત થાય છે. જે રાક્ષસોની પૂજા કરે છે એ લોકોને નર્ક પ્રાપ્ત થાય છે, અને ભૂત આત્માઓની એ કરે છે તો એ ભૂતિયા ગ્રહોમાં, નીચલા ગ્રહોના અંદર એ લોકોને પોતાને નવો જન્મ મળે છે, બરાબર? હવે અહીંયા ગાડી આપણે વાત કરી 3 પ્રકારની શ્રદ્ધા. 3 પ્રકારની શ્રદ્ધા હોય એ લોકો કેવા લોકોની પૂજા કરે છે અને એ લોકોની ગતિ ક્યાં થાય છે, બરાબર? તો શુદ્ધ સત્વમાં ભગવાન કૃષ્ણની પૂજા કરીશું તો ગોલોકધામ પ્રાપ્ત થશે. સત્વગુણના અંદર દેવી દેવતાઓની કરીશું તો સ્વર્ગલોક પ્રાપ્ત થશે. સ્વર્ગલોક ખબર છે કે ભાઈ ત્યાંથી રિટર્ન ટિકિટ આપણી અહીંયા છે, નક્કી જ છે. જેવા આપણે જઈએ છીએ હે ને, આપણે ટ્રેનમાં ક્યાંક જતા હોય ને, યાત્રામાં પણ જતા હોય તો આપણે ટિકિટ આપણે બુક કરાવીએ તો એની સાથે આપણે રિટર્ન ટિકિટ પણ બુક કરાવવી પડે, હા ને? નહીં તો પછી ટ્રેન છૂટી જાય. રિટર્ન ટિકિટ વગર પછી આપણે ત્યાં આગળ ફાંફા પડી જાય, ત્યાં આગળ કોઈ રાખે ના. કેમ? કારણ કે પેકેજ તો હોય ખાલી 5 દિવસનું. 5 દિવસ જેવા પૂરા થાય આપણને કહેવા માંડે કે ભાઈ હવે શું છે તમારે, બરાબર ને? શું કરવાનું છે? અહીંયા રોકાવાનું છે કે જવાનું છે? રોકાવું હોય તો રોકાવ, તમને ના નહીં પાડે, પણ લક્ષ્મી બીજી જોઈશે, બરાબર ને? અને આપણું ઘર બાર ને બધું પણ અહીંયા ગાડી જ હોય ને, હે ને? તો રિટર્ન ટિકિટ આપણે એની સાથે કન્ફર્મ કરાવવી પડે. તો એવું જ છે કે જ્યાં સ્વર્ગલોકમાં આપણે જ્યારે જઈએ છીએ તો એ બધું જેવું પૂરું થઈ જાય, પેકેજ પૂરું થાય સ્વર્ગલોકનું, એટલે આપણે ફરીથી આવવું પડે પોતપોતાના ઘરે, બરાબર? ભૂરલોકમાં આવવું પડે. એવી જ રીતે રજોગુણ છે તો રજોગુણી લોકો પણ ક્યાં આગાડી રહે છે? અહીંયા ને અહીંયા, બરાબર? અને તમોગુણી જે લોકો જેની પૂજા કરે છે, બરાબર? પેલા જે શું કહેવાય નરકના અંદર રાક્ષસોની પૂજા કરે છે રજોગુણી બધા, તો એ લોકો નર્કમાં જાય છે. અને તમોગુણી જે છે, જે તાંત્રિકોની ને જે એ બધું કરે છે, તો એ લોકો ક્યાં જાય છે? ભૂત લોકોની પૂજા કરે છે, તો લોકો ભૂતિયા ગ્રહોના અંદર એ લોકોને સ્થાન મળે છે. 3 પ્રકારની શ્રદ્ધા જોઈ, એ લોકોના ભગવાન જોયા, અને એ લોકો ક્યાં જશે એ આપણે જોયું. હવે ભગવાન આગળ એકદમ કહેવાય ને કે હમણાં આજના જમાનાના અંદર કહેવાતું સૌથી સારામાં સારો બિઝનેસ, બરાબર? એની વાત કરે છે આપણને. પરંતુ આપણને એ વસ્તુની ખબર જ નથી કે ભગવાને તો 5000 વર્ષ પહેલા આપણને આ બિઝનેસ શીખવાડ્યો, હે ને? પણ આપણાને તો બુદ્ધિ ક્યાંથી આવે? જ્યારથી અંગ્રેજો આવે ને આપણાને કહે કે ના ના આવું રીતે હોય, આવું હોય, તો જ આપણે વસ્તુને ફોલો કરવાની. શું છે? તો ડાયટ પ્લાન, હે ને? અત્યારે ઘણા બધા મારા શું કહેવાય માતાજીઓ હોય ને,
માતાજીઓને સૌથી પહેલું જ કે હું બહુ જાડી થઈ ગઈ છું, બરાબર. અને અત્યારે તો લગ્નની સિઝન આવે તો લગ્નની સિઝન જો ઘરના અંદર કોઈકના લગ્ન હોય તો 6 મહિના પહેલા ડાયટ પ્લાન ચાલતું હોય, ડાયટિંગ ચાલતું હોય, એક્સરસાઇઝ ચાલતું હોય, બધું જ ચાલતું હોય, બરાબર. અને આના પૈસા કેટલા તો મહિનાના પેકેજ હોય ને પાછા આમાં તો, બરાબર. વર્ષના 6 મહિનાના પેકેજ હોય અને એ પેકેજ પ્રમાણે ભલે ને શું કહેવાય બીજું બધું કંઈક રહી જાય તો વાંધો નહીં, પરંતુ પેકેજ આપીને ભાઈ મારે પાતળું થવું છે, કેમ કે મારે સુંદર જે દેખાવ છે. લગ્નમાં કેવું લાગે હે, પોતાના ઘરના લગ્ન હોય ને આપણે કેવા ગંદા દેખાય તો ના ચાલે ને. એટલા માટે માતાજી આના અંદર ખૂબ રૂપિયા ખર્ચે છે. અને જોજો તમે ક્યારેક શું કહે આ તમારો મોબાઈલ મૂકીને ક્યાંક શું કહે આવી કોઈ ચર્ચા કરશો ને તો બીજા દિવસથી તમારા મોબાઈલના અંદર એ પ્રકારના જ કન્ટેન્ટ ને એ પ્રકારની એડ આવતી થઈ જશે, હે ને, કે આવું કરો તો આમ થશે, આ ડાયટ પ્લાન કરો, આમ કરો ને તેમ કરો, ફલાણું કરો ને ઢીપકાણું કરો, બરાબર. પરંતુ આપણે ત્યાં સુધી જવાની જરૂર જ નથી, એ આપણને ભગવાને ઓલરેડી અહીંયા ગાડી આપેલું છે. શું કીધું છે તો 3 પ્રકાર છે, બરાબર. અન્નના પણ આપણા 3 પ્રકાર છે, સત્વગુણી ફૂડ, રજોગુણી ફૂડ અને તમોગુણી ફૂડ. તો જે અન્ન સત્વગુણી મનુષ્યોને પ્રિય છે તે આયુષ્ય વધારનાર, જીવન શુદ્ધ કરનાર અને બળ, સ્વાસ્થ્ય, સુખ તથા તૃપ્તિ આપનારું હોય છે. આવું અન્ન રસયુક્ત, સ્નિગ્ધ, પોષણ કરનારું તથા હૃદયને ભાવે એવું હોય છે. હા ને, અહીંયા લખ્યું છે હૃદયને ભાવે એવું, નહીં કે જીભને ભાવે એવું, બરાબર. જીભને ભાવે એવું તો આપણે આવશે રજોગુણીના અંદર. અત્યારે અહીંયા ગાડી સત્વગુણીની વાત થઈ છે જે હૃદયને ભાવે છે, બરાબર. ને કેવું છે તો આયુષ્યને વધારનારું હોય છે. હવે આપણને ખબર છે આપણે શું કહીએ છીએ, આયુષ્ય વધારે છે નહીં, બરાબર. આયુષ્ય નથી વધારતો. આવું જે આપણે ફૂડ જોઈએ તો આપણે યોગા ક્લાસીસના અંદર જઈએ, એક્સરસાઇઝ માટે જઈએ તો એ લોકો આપણને આવા ફૂડની એ લોકો એડવાઇસ કરતા હોય કે તમે આવું ખાવ. ડાયટ પ્લાન આપણને બનાવીને એ લોકો આપતા હોય છે, બરાબર. તો એનાથી આપણને પોતાને એવું એકચ્યુઅલમાં આપણે શું કહેવાય આ એક કહેવાય ને કે એક મોનોપોલી કહેવાય, કે મોનોપોલી નહીં, આ રિયાલિટી છે, હે ને, કે તમે જ્યારે વેટ લોસ માટે ક્યાંક જાઓ છો ને અને એ લોકો તમને એક્સરસાઇઝ સજેસ્ટ કરે અને સૌથી પહેલા દિવસો તો તમને શું કહે પહેલો 1 મહિનો અને 1 અઠવાડિયું 15 દિવસો તમને એ લોકો તમને ડિટોક્સ કરે એટલે એના અંદર તમને કંઈ પણ શું કહેવાય બાફેલું જ ખાવાનું હોય, કાચું ખાવાનું હોય, શેકેલું ખાવાનું, એના સિવાય બીજું કશું ખાવાનું ના હોય ને, સહેજે ના ભાવે. બહેનો તો થાકી જાય કે ક્યારે કે પછી કે ના હું તો ડાયટિંગ કરું છું, હું તો ડાયટિંગ કરું છું, એવી રીતે વાત કરે, હે ને. તો એ પહેલા શું કરે, ડિટોક્સ કરે, એટલે આપણા શરીરના અંદર જેટલા ટોક્સિન હોય ને એને બહાર કાઢે. એના પછી તમારો રિયલ જે ડાયટ પ્લાન છે એ ચાલુ થાય ને એ ડાયટ પ્લાનના અંદર આવું જ બધું હોય, બરાબર. અને પછી એક્સરસાઇઝ જે છે ને, એક્સરસાઇઝનો રોલ ખાલી 20% છે. તમે કોઈ પણ વેટ લોસ માટેની કોઈ પણ ટ્રીટમેન્ટ લો છો અને કોઈ પણ પેકેજ કરાવો છો, એના અંદર જે એક્સરસાઇઝ તમને કરાવે છે, ઇવન જીમના અંદર કે ક્યાંય પણ, તો એ તમારા શરીરમાં એનો જે રોલ છે ને ખાલી 20% હોય છે. 80% રોલ જે છે તમારા ડાયટનો હોય છે, બરાબર. તો આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, હે ને. આપણે જોઈએ ને કે ઇસ્કોનના અંદર ઘણા બધા વૈષ્ણવ આપણે જોઈએ તો આપણે કોઈ એટલા બધા જાડા કોઈ હોતા નથી, જ્યારે મતલબ ગમે ત્યારે હોય ને તો બી મતલબ કહેવાય ને કે એનર્જી વાળા હોય, હે ને, આયુષ્ય વધારનાર, એકદમ સ્ફૂર્તિલા હોય, એકદમ કહેવાય ને. ઘણા બધા લોકો એવું કે તમે આટલા સુંદર, બધા જેટલા ઇસ્કોનના ડિવોટીઝ છે ને તો આટલા બધા સુંદર કેમ દેખાય છે, તમે લોકો કયા પ્રકારનો મેકઅપ યુઝ કરો છો, હે ને. પણ આપણને ખબર છે કે ડિવોટીઝ કોઈ દિવસ મેકઅપ યુઝ કરતા નથી, પરંતુ ભગવાનનો તેજ, હે ને, આપણી આત્માની જે ચેતના જે છે એટલી ઉત્તેજિત છે, સત ચિત્ત આનંદ, બરાબર. તો જ્યારે આનંદમય જ હોય છે, જ્યારે આ બધું એ લોકો ક્યાંય એટલું બધું દોડવા નથી જતા, એક્સરસાઇઝ નથી કરતા, શું કરે છે, રોજ જપા કરે છે. કે પછી કે તમારા આટલા સુંદર થવાનું રહસ્ય શું છે, તો એ લોકો કે અમે લોકો રોજ જપા કરીએ છીએ 2 કલાક. પછી એવું કે ના અમારથી 2 કલાક જીમ જવાશે, આ બધું ખાવાની પરેજી પડાશે, પણ અમારથી જપા નહીં થાય ભાઈ, અમારથી રોજ સવાર 4 વાગે ના ઉઠાય, બરાબર. તો પછી આપણે પણ કહીએ અમને કઈ વાંધો નહીં, તમે એ કરો, બરાબર ને. તો એવું છે ઘડી કેવું છે, આયુષ્ય વધારનાર છે, બરાબર, શુદ્ધ કરનાર. તો આપણે આ વાળો ડાયટ પ્લાન આપણે જોઈએ છે કે જ્યાં આગળ એ લોકો વેટ લોસની જે બધી એ લોકો કરતા હોય, પેકેજીસ હોય છે, પછી જે લોકો યોગાના માસ્ટર હોય છે, એક્સરસાઇઝ કરતા હોય, પછી જે સ્પોર્ટ્સમેન હોય, એ લોકોનું કેવું હોય છે, એ લોકોનું ફૂડ આવું હોય છે, બરાબર. જો આપણને સરસ મજાની ડીશ જોવાય, હે ને, જોઈને આપણને કેવું લાગે, સારું હોય, હૃદયને ભાવે, બરાબર. અન્ન કેવું છે, રસયુક્ત છે, સ્નિગ્ધ છે. સ્નિગ્ધ એટલે એના અંદર બધું જ પેલું હોય, હે ને, કે ઘી ને માખણ ને એવું બધું પણ હોય, બરાબર. ચરબી યુક્ત હોય, બધા જ તત્વો જે છે, ઘટકો છે પોષણના, દરેક વસ્તુ એના અંદર આવતી હોય. પરંતુ આપણે શું ખાવાનું છે, બોલો, આપણે શું જંક ફૂડ. ખાવાનું, જંક ફૂડ ખાવાનું છે. ના ના, અરે બધા ઈ ખાય એમ, આપણે તો સાત્વિક આહાર. સાત્વિક.
સાત્વિક ખાવાનું અત્યારે જંક ફૂડ વધારે થઈ ગયું છે. પણ આપણે તો વાત કરી કે આપણે તો સત્વગુણમાં નથી રહેવાનું. તો આ ફૂડ ને આપણે હવે કાલથી આ શું કહેવાય સલાડ વલાડ દેખાય છે, શાકભાજી દેખાય છે, આ બધું નાખી દેવાનું. કેળાના પતરા પર કેટલી જોરદાર બહુ મસ્ત ડીશ દેખાય છે. કાલથી નહીં ખાઈએ, છોડી દઈશું તો શું ખાઈશું? બોલો. ભગવાનને ભોગ લગાડીને. હરી બોલ. બરાબર. આપણે શું કરવાનું છે? આ જે છે સાત્વિક ફૂડ એને આપણે શુદ્ધ સત્વમાં કન્વર્ટ કરવાનું છે. કેવી રીતે? તો એના ઉપર તુલસી પત્ર મૂકીને ભગવાનની સામે મૂકીને ભગવાનની સામે સુંદર મજાના કાલાવાલા કરીને શ્લોક બોલતા આવડે કઈ વાંધો નહીં. બરાબર. શાંતિથી ભગવાનને કહેવાનું કે ભગવાન મેં તમારી માટે બનાવ્યું છે તો તમે પ્રેમથી આ લોકો. બરાબર. તમારે જે વાતો કરવી હોય ભગવાન સાથે વાતો કરવાની. અને એ ભગવાન ખાઈ લે, જમી લે એટલે એના પછી ગ્રહણ કરી લે. કેટલી વાર? બરાબર. ઘણા બધા લોકો ભોગ લગાવવાનું ચાલુ કરે. કેટલી વાર? તે જમવાનું બની ગયું છે, મૂક્યું, ટન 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 ઘંટડી વગાડીને ચાલો લઈ ગયું, ભોગ લગાઈ ગયો. ભાઈ ભગવાનને તો ખાવા વાર તો લાગે કે ના લાગે? હે ને? તો આપણે શું કરવાનું છે? ત્યાં આગળ એટલીસ્ટ 10 થી 15 મિનિટ મિનિમમ એટલું ભગવાનની સામે આપણે રાખવાનું છે. બરાબર. આપણે કઈ ટન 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 એવી રીતે નથી કરવાનું. મારો અવાજ નથી આવતો બરાબર? હરે કૃષ્ણ. કમ્પ્લીટ છે માતાજી. એમને કદાચ નેટવર્ક પ્રોબ્લેમ છે. હા, તો દેવ્યાની માતાજી તમારે કદાચ નેટવર્ક પ્રોબ્લેમ હશે. હું વાત કરું છું, તમે કન્ટિન્યુ કરો. ઓકે. તો શું છે? આપણે શુદ્ધ સાત્વિક ફૂડ લેવાનું છે ને સત્વગુણી ફૂડ પણ આપણે લેવાનું નથી. જો અહીંયા ગાડી હા ને આવ્યું ને બીજા ફોટાના અંદર આપણે આવું લેવાનું છે. બરાબર. આપણે પ્રસાદમ લેવાનું છે. આપણે કોઈ ભોજન લેવાનું નથી. આપણે પ્રસાદમ લેવાનું છે કે જે ભગવાન આપણને ઓફર કરે છે. બરાબર. ચાલો. તો આપણે જે કંઈ ખોરાક ખાઈએ છીએ એ ક્યાં જાય છે? શું વપરાય છે એનું? બરાબર. તો આપણે જે ખોરાકનો ઉપયોગ કરીએ છીએ તે 3 ઘટકોમાં વહેંચાયેલો છીએ. તો સૌથી મોટો ઘટક એ સ્ટૂલ એટલે કે મળ બની જાય છે. મધ્યમ ઘટક એ માંસના અંદર શોષાઈ જાય છે અને સૂક્ષ્મ ઘટક છે ચેતનાના ઘટકોમાં સમાઈ જાય છે. તો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે કયા પ્રકારનું ફૂડ આપણે લઈ રહ્યા છે અને કયા પ્રકારનું આપણે શું ગ્રહણ કરી રહ્યા છે. બરાબર. તો સૌથી મોટો ઘટક સ્ટૂલમાં. બરાબર ને આપણું જે મળ છે એના અંદર જતો રહે છે. તો બીજો જે છે એના અંદર માંસપેશીઓ કે આપણું આ શરીર ને બધું શરીરને ચાલવા માટે ઇમ્પોર્ટન્ટ છે. અને ત્રીજો જે ઘટક છે ચેતના. બરાબર. એટલા માટે આપણા જેટલા પણ ડિવોટીઝ જે છે હે ને એ લોકો ભક્તો શું કરે? બહારનું ના ખાય, કોઈકના ઘરે ના જમે, ડુંગળી લસણ વાળું બીજો મતલબ ડુંગળી લસણ વાળું તો છોડો પણ બીજા કોઈક બનાવે ને એના હાથનું પણ ના ખાય. કેમ? કારણ કે શું ખબર બનાવતા વખતે એની ચેતના કેવી હતી? કારણ કે આ જે ફૂડ આપણે જ્યાંથી લઈએ છીએ, જે સોર્સમાંથી આવે છે એવા ને એવા જ જો કોઈ તમોગુણી વ્યક્તિ ફૂડ બનાવતું હોય અને આપણે ગ્રહણ કરીએ છીએ તો એની ચેતના પણ આપણા શરીરના અંદર જાય છે અને આપણી ચેતનાને અફેક્ટ કરે છે. બરાબર. તો એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે કયા પ્રકારનું ક્યાંથી ફૂડ લેવું જોઈએ. તો અત્યારે તો આપણે સૌથી વધારે શું કરીએ છીએ? બહારનું ખાઈએ છીએ. તો બહાર રેસ્ટોરન્ટના અંદર, હોટલના અંદર એ લોકો શેના માટે જમવાનું બનાવે છે? એમના પૈસા માટે. બરાબર ને? રજોગુણી પ્રવૃત્તિ. તો આપણે પણ કેવા બનીએ છીએ? રજોગુણી જ બનીએ છીએ. આપણને પણ રૂપિયા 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 એ જ જોવાય છે. બરાબર ને? ક્યાંથી રોકડા મળે. કેમ? કારણ કે આપણે ખાવા જેવું ખાધું. કેવું કે ભાઈ આ ડીશ આના આટલા રૂપિયા છે, આના આટલા છે, આના આટલા છે. બરાબર. એનો મેઇન મોટિવ જ શું હતો? એને વેચવાનો મોટિવ હતો. પોષણ માટે ક્યાંય આપણે ખાધું નથી. બરાબર ને? તો એટલા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે શું ખાવું જોઈએ? બહારનું તો અવોઇડ જ કરવું જોઈએ. બરાબર. ચાલો. પછી તમારા ખાદ્ય પદાર્થો સંબંધિત રોગો. હે ને? તો આપણને ખબર છે અત્યારે આપણે બર્ગર ખાઈએ છીએ તો આપણે બર્ગર જેવા થઈ ગયા છે. બરાબર ને? તો શું થાય? બર્ગર જેવા થઈ ગયા એટલે મોટાપો આવે. અત્યારના જમાનામાં સૌથી મોટો રોગ એટલે શું છે? મોટાપો. બરાબર ને? બહુ વધારે પડતો વેટ વધી જાય અને એના કારણે શું થાય? આપણને હાઇપરટેન્શન, ડાયાબિટીસ હે ને આ બધું થાય ને હવે કેન્સર પણ નીકળી ગયું છે પાછું. હે ને? કેન્સર હવે જોવા જઈએ તો દર 2 ઘરે ત્રીજા ઘરના અત્યારે આપણને કેન્સર જોવા મળે છે. શરીરના કોઈક ને કોઈક ભાગના અંદર કેન્સર જોવા મળે. બરાબર. તો એ બધું શેના લીધે થયું? આ જ આપણું આવું ફૂડ. હે ને? તો અહીંયા જો એક હે ને કોલીફ્લાવર કેટલું સરસ એક લેડી આમ કરીને ઊભી છે સરસ. હે ને? માતાજીઓને આવા ફોટા પડાવવા ગમે. પરંતુ એકચ્યુઅલમાં ગમે છે આવું પણ એ હોય છે આવા બર્ગર જેવા. હે ને? એટલા માટે પછી આવા બનવા માટે બહુ રૂપિયા ખર્ચે. બરાબર. તો અહીંયા ગાડી ભગવાને ફ્રીમાં આપ્યો છે ડાયટ પ્લાન આપણને. હે ને? તો એ આપણે આ બધું જે છે અવોઇડ કરવું જોઈએ. અને ખાસ કરીને જે નાના બાળકો છે, યંગસ્ટર્સ છે એ લોકો માટે તો ખાસ
કે એ લોકોને તો આના સિવાય બીજું કઈ ભાવતું જ નથી ને. ઘરે મમ્મી બનાવીને આપે, ના મને એ ના ભાવે, મને તો બહારનો પીઝા બર્ગર ને એ જ બધું ભાવે ને, પાણીપુરી ભાવે. બરાબર. પછી હવે આપણે કઈ રીતે ભગવાનનો ભોગ કઈ રીતે બનાવવાનો? ભગવાનને આપણે તુલસી દળ લગાવીને આપણે મૂકી તો દીધું, પરંતુ એ ભગવાનને ભોગ બનાવવાનો પણ કઈ રીતે? તો એ પણ આપણી શુદ્ધ ચેતના ના અંદર બનાવવાનું. શું કે મેં મારા ભગવાન માટે બનાવી છું, શુદ્ધ થઈને. એવું નહીં કે નાયા વગર કે આજે ચલો ને મોડું થઈ ગયું છે સવારમાં ઉઠવામાં અને ફટાફટ ટિફિન બનાવવાનું છે, ટિફિન નહીં આપીશું તો એ ગાળો બોલશે ને બરાબર બરાડા મારશે, છોકરાઓને સ્કૂલે મોડું થાય છે એટલે ચાલો ફટાફટ નાયા વગર બનાવી દીધું, એટલે પછી નાયા વગર બનાવીશું તો ભગવાનને તો ભોગ લગાશે જ નહીં. ભોગ કોને લાગશે? આપણા ઘરના જે લોકો છે એને લાગશે. બરાબર. અને એ ડરમાં જ બનાવે એટલે એ લોકોની ચેતના પણ પછી એવી જ હોય. હે ને? તો એના માટે માતાજીઓએ ખાસ આ વસ્તુ શીખવા જેવી છે. શું કે આપણે સમય કરતા વહેલા ઉઠી જઈએ અને સમય કરતા વહેલા, જો બધાને 12 વાગે ભૂખ લાગતી હોય, બરાબર ને, તો આપણે આપણું જમવાનું ક્યારે બની જવું જોઈએ? આપણું જમવાનું 11:30 કે 11:45 બની જવું જોઈએ. કેમ? કારણ કે 10-15 મિનિટ તો આપણે ભગવાનને ભોગ લગાવતા થશે ને. જો આપણે 12 વાગે જ કમ્પ્લીટ કરીને બેસીશું તો પેલા બધા લોકોની લાળ ક્યાં ટપકશે? જમવામાં. બરાબર ને? બધા રાહ જોઈને બેઠા હશે, મને ક્યારે મળશે. અને એના પછી પણ જો ભગવાનને લગાવશે તો કેટલી વાર ભાઈ ભગવાન પાસેથી લઈ આવો. તો એ લોકો પણ આપણી વિરુદ્ધ થઈ જશે કે ના ભાઈ તારા ભોગમાં અમે લોકો ભૂખ્યા મરી જઈએ છીએ. બરાબર. તો ઇમ્પોર્ટન્ટ છે, જે લોકો ભક્ત છે અને માતાજી છે એ લોકો બહુ શું કે ખૂબ ધ્યાન રાખવા જેવી વસ્તુ છે કે આપણે આપણા ઘરના અંદર જેટલા પણ મેમ્બર્સ છે, આપણે શું એમને કયા પ્રકારનું ફૂડ આપણે આપી રહ્યા છે એ આપણા હાથમાં છે. બરાબર. તો એ શુદ્ધ સભાનતા સાથે, શુદ્ધતા સાથે, બરાબર, ભગવાનના પ્રસાદનું સન્માન અને ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, આપણે એ કરવું જોઈએ. પછી કૃષ્ણ પ્રસાદ લેવાના પરિણામો પણ આપણને ખબર છે. બરાબર ને? તો ભગવાન આપણા જે શ્રીલા પ્રભુપાદ છે, હે ને, એ જયારે ગયા હતા 70 વર્ષની ઉંમરે, તો એમને શું કર્યું હતું? ઇસ્કોન બુલેટ કહેવાય ને. ખબર છે કોઈને ઇસ્કોન બુલેટ શું છે? બોલો. ખબર છે કોઈને ઇસ્કોન બુલેટ? જેનાથી પ્રભુપાદે બધાને શું કહે શૂટ કર્યા. કઈ છે ઇસ્કોન બુલેટ? રસગુલ્લા કે ગુલાબ જાંબુ? હા, રસગુલ્લા કે ગુલાબ જાંબુ? રસગુલ્લા. હે ને? હા, બરાબર ને? તો એ ઇસ્કોન બુલેટ છે. હે ને? તો પ્રભુપાદે ત્યાં આગળ જાતે બનાવીને બધાને ખવડાયા. ભગવાનને ભોગ ધરાવ્યો ને બધાને ખવડાય. ભોગ ધરાવે ને ભગવાન પ્રસાદ આપે. ભોગ ધરાવે ને પ્રસાદ આપે. તો ધીરે ધીરે એમની ચેતના પણ કેવી થઈ? શુદ્ધ થઈ. કૃષ્ણ પ્રત્યે એ લોકો આવ્યા અને ભક્તિના અંદર વધ્યા. તો આપણે પણ ઘણા બધાને પ્રોબ્લેમ હોય ને કે જ્યારથી આપણે શું કહેવાય ક્લાસ અટેન્ડ કરીએ છીએ ને ત્યારથી કે એ લોકોને તો કેવું હોય કે ભોગ ધરાયા વગર, હવે આપણે એ કહીએ ને કે ભોગ ધરાવવાનો છે પણ ઘરમાં માનતા નથી, એ લોકો આમ કરે છે તેમ કરે છે, તો શું કરવાનું? ધીરે ભગવાન કે છે પત્રમ પુષ્પમ ફલમ, તો આ 4 વસ્તુને બેઝ બનાવીને રોજ શું કહેવાય એ જ ધવરાવવાનું અને એ જ બધાને ખવડાવવાનું. બરાબર. તો પાણી તો છે ને, બરાબર, તુલસી પત્ર નાખીને પાણી ધરાવવાનું અને રોજ ભગવાનને પાણી ધરાવીને માટલામાં નાખી દેવાનું. કોણ ના પીવે? અને કેમ શુદ્ધ ના થાય? લોકો થશે. એક દિવસ બધા જ લોકો ભગવાનનો પ્રસાદ લઈને એના અંદર જે સુષુપ્ત અવસ્થાના અંદર એમની જે સુકૃતિઓ છે, અજ્ઞાત સુકૃતિઓ, એ ઊભી થશે અને ધીરે ભગવાન કૃષ્ણના અંદર એ લોકો પણ આકૃષ્ટ થશે. તો એટલે અહીંયા આગળ પ્રસાદમનું ખૂબ મહત્વ છે. બરાબર. પછી હવે જે રજોગુણી ફૂડ છે એ કેવું છે? તો કેવું છે? અતિશય ખાટું, ખારું, ગરમ, તીખું, લુખું તથા બળતરા કરનારું અન્ન એ રજોગુણી મનુષ્યોને પ્રિય હોય છે. આવા અન્ન દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. બરાબર. અત્યારે કહેવામાં આવતા 90% થી 95% જે રોગ જે છે ને એ ખાલી ને ખાલી આ ખાવાથી, એ લોકોની ડાયટરી હેબિટ જે હોય ને એના લીધે જ થાય છે. હે ને? વધારે ખાટું ખાય, સ્કિન પ્રોબ્લેમ થાય. ખારું ખાય, એ લોકોને શું કે આવી રીતે જે આ નળીઓ જે છે એ બ્લોક થઈ જાય. હાઈપર ટેન્શન, બીપી, વધારે પડતું ગળ્યું ખાય, એ લોકોને શુગર ને એ બધી પ્રોબ્લેમ થઈ જાય. સ્કિનમાં પણ એ લોકોને પ્રોબ્લેમ થાય. બરાબર. એ તો કેવા છે? તીખું ખાય, એ લોકોને આપણને ખબર છે ને મોઢા આવી જાય છે, પછી હરસ મગસા અને ભગંદર ને એ બધી બીમારીઓ થાય છે. પેટના અંદર બ્લોટિંગ એટલે કે શું ગેસ થઈ જાય છે. હે ને? અહીં દુખે ત્યાં દુખે, અહીં ફરે ત્યાં ફરે ને એ બધી જ વસ્તુ થાય છે. છાતીના અંદર બળતરા, એસિડિટી, એવું બધું થાય છે. તો શેના લીધે? કારણ કે આપણે અતિશય કડવું, ખાટું, ખારું, ગરમ, તીખું, લુખું અને બળતરા કરનારું ફૂડ આપણે લઈશું તો આપણને રોગ ઉત્પન્ન કરશે. અને જો આપણું આ શરીર છે જેના માધ્યમથી આપણી જે આત્મા છે ભગવાનને પ્રાપ્ત કરવાનો છે, તો આપણી જવાબદારી છે કે આપણે આ શરીરને સુખપૂર્વક અને શું કહે એને સ્વાસ્થ્યના અંદર રાખીએ. બરાબર ને? સ્વસ્થ રાખીએ. તો સ્વસ્થ રાખવા માટે ભગવાને આપણને આ ડાયટ પ્લાન, ભગવાનને શું જરૂર હતી કે તમે આવું બધું ખાઓ?
કેમ? કારણ કે અત્યારે આ જ્ઞાન યોગ ચાલે છે ને, બરાબર? જ્ઞાન યોગ શું છે? આપણે દેહાત્મ ભાવમાં છે, તો એ દેહાત્મ ભાવના અંદર કઈ કઈ વસ્તુનું આપણે ધ્યાન રાખીશું તો આપણે આગળ ભગવાનના અંદર ભક્તિમાં આગળ વધી શકીશું. તો આપણે જો ખોરાક જેવો લઈએ છીએ તો આપણું જે શરીર જે છે એ ભક્તિ માટે અનુરૂપ નહીં હોય, એ અનુકૂળ નહીં થાય. આપણે બીમાર હોઈએ તો આપણે એટલી સાધના નથી કરી શકતા, બરાબર? બહાર ક્યાંક જઈએ છીએ, લગ્નના અંદર જઈએ છીએ, ત્યાંનું ક્યાંક જમીને આવતા હોય છે ત્યારે આપણાથી મંગલાવતીમાં નથી ઉઠાતું, જપાના અંદર આપણને એટલી મન નથી લાગતું, બરાબર? ભગવાનની આપણી જે સેવા છે છૂટી જાય છે ધીરે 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 ધીરે, હે ને? તો એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે કયા પ્રકારનું ફૂડ લઈએ છીએ. આપણે આ શરીરને સાચવવું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. કેમ? આના જ માધ્યમથી આપણે ભગવાનને પ્રાપ્ત કરવાના છે, બરાબર? બીજા કોઈ માધ્યમ નથી, હે ને? અત્યારે મળતું ચાઇનીઝ બધાને બહુ ભાવે. ગુજરાતી લોકોમાં તો શું હોય, જ્યાં સુધી ગુજરાતમાં હોય ને ત્યાં સુધી અમને ચાઇનીઝ, પંજાબી, સાઉથ ઇન્ડિયન ને બધું જ ભાવે. પણ જેવા એ લોકો સાઉથ ઇન્ડિયામાં જાય ને તો પહેલા જોઈએ ગુજરાતી ફૂડ ક્યાં મળે છે. જેવા એ લોકો નોર્થમાં જાય ને ત્યાં સુધી ગુજરાતી ફૂડ ક્યાં મળે છે, બરાબર ને? તો એવું છે, પંજાબ બાજુ જાય તો લોકો એવું શોધે કે ભાઈ મારું ગુજરાતી ફૂડ ક્યાં મળે છે, હે ને? તો એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. એટલે આપણે દર શનિવારે વીકેન્ડના અંદર તો હવે ફેશન થઈ ગઈ છે ને, બધા જ રેસ્ટોરન્ટમાં લાઈન આવે, વેઇટિંગ લિસ્ટમાં આપણે નામ આવે, આપણા બેસવું પડે. જમવા માટે પણ ત્યાં આગળ અડધો કલાકની લાઈન હોય, ત્યાં બેસવું પડે. ચેતના બગાડવા માટે બેસવું પડે, એકચ્યુઅલમાં જમવા માટે નહીં, આપણી ચેતના બગાડવા માટે. આપણે ત્યાંથી રોગો ખરીદવા માટે આપણે પૈસા આપીને રોગ ખરીદવા જઈએ છીએ, બરાબર? તો એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે શું ખાઈ રહ્યા છે, ને? અત્યારે આવા બધા પેકેટ ફૂડ ને એવું બધું હોય છે, બાળકોના અંદર બહુ પ્રિય હોય છે. હવે તમોગુણી ફૂડ કેવું હોય છે? તમોગુણી ફૂડ કે જે ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું, સ્વાદહીન, બગડેલું તથા દુર્ગંધ મારતું, એઠું તથા અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું ભોજન એવા લોકોને પ્રિય હોય છે કે જે તમોગુણી હોય છે, હે ને? આપણે તો બધા સવારે બનેલું સાંજે, સાંજે બનેલું સવારે. કેમ? કારણ કે સવારે બન્યું છે એમાંથી જે બચ્યું છે એ આપણને ગાય કે કૂતરાને કે કોઈકને આપવામાં તો આપણને જીવ ચાલતો નથી, હે ને? કે ના ના ના, હજી રહેશે, હજી રહેશે. અમુક આઈટમ તો આપણે એવી બનાવી હોય કે જે અઠવાડિયા સુધી ફ્રીજમાં મૂકીને આપણે ચલાવતા હોઈએ, હે ને? તો અહીંયા ગાડી ભગવાને કીધું છે કે ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું એ કેવું છે? એ તમોગુણી છે. સ્વાદહીન, બગડેલું, દુર્ગંધ મારતું, અહીંયા ગાડી જોવા છે ને કેવા કીડા ને એવું બધું અહીંયા ગાડી છે, બરાબર? આપણે બહારની જે કોઈ બી વસ્તુઓ ખાઈએ છીએ, હે ને, પેકેટ ફૂડ કે આ જે બધું, તો એ બધું પણ કેવું હોય? રાંધેલું તરત આપણને મળે છે નહીં, બરાબર ને? બહુ જૂનું હોય છે. તો આવું જે છે એઠું, એઠું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે શું કે જ્યાં સુધી ભક્તિમાં નથી આવતા ને ત્યાં સુધી તો આપણે કોઈનું પણ એઠું ક્યાંકથી પણ ખાઈ લઈએ છીએ ને, પરંતુ એ બહુ ખરાબ વસ્તુ ને બહુ ખરાબ ટેવ છે આપણે કે કોઈનું એઠું પાણી પી લેવું, કોઈનું એઠું આપણે જમી લેવું, બરાબર? અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું ભોજન, અહીંયા ગાડી ચોખ્ખું લખે છે. બધા કહે છે કે ભાઈ તમને કોણ કહે છે કે માંસ ને એવું બધું ના ખવાય? તો અહીંયા કહે છે ભગવાન કે અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું, બરાબર? અસ્પૃશ્ય વસ્તુ એટલે કે જેની ડેથ થઈ જાય, ડેથ બોડીને આપણે અડતા નથી, તો પશુઓની પણ ડેથ થઈ જાય તો એને ખવાય કેવી રીતે, બરાબર? આપણે જયારે કોઈકના મરણમાં જઈએ છીએ તો ત્યાંથી આવીને તો આપણે કેટલા શુદ્ધિકરણની પ્રક્રિયા છે, આપણે નાહ્યા સિવાય આપણે ઘરમાં કઈ અડતા નથી, માથાબોળ બધા કપડા પલાળીને આપણે નાહીએ છીએ એના પછી. કેમ? કારણ કે ડેડ બોડીને ત્યાં અડીને આવ્યા છે. તો અહીંયા ગાડી તો ડેડ બોડીને જ આપણે ખાઈએ છીએ, તો એ બધા કેવો છે? તમોગુણી છે, બરાબર? તો આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે કયા પ્રકારનું ફૂડ લઈ રહ્યા છે. તમોગુણી, રજોગુણી, સત્વગુણી, કે શું લેવું છે આપણે એ પણ આપણા હાથમાં છે, બરાબર? તો તમે જે ખાઓ છો તે તમે છો, હે ને? આપણા અંદર પણ છે ને ઘણા બધા એવા સ્લોગન છે ને, જેવો આહાર તેવો વ્યવહાર, તેવો વિહાર, હે ને? એવું બધું છે. તો આપણે પણ જો સાત્વિક ફૂડ લઈશું તો સત્વગુણ આપણા અંદર વધારે થશે, રાજસિક લઈશું, તામસિક લઈશું, અને આપણે અલ્ટિમેટ પહોંચવાનું ક્યાં છે? શુદ્ધ સત્વગુણમાં. એટલે આ બધા માયાના જાળમાં આપણે ના ફસાય અને શુદ્ધ સત્વગુણમાં આપણે આગળ વધવું જોઈએ. હવે 3 પ્રકારના યજ્ઞની વાત કરી છે, બરાબર? તો યજ્ઞ પણ 3 પ્રકારના છે. જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે તે સાત્વિક હોય છે, બરાબર? અહીંયા ઘડી ફળની કોઈ આશા નથી, પરંતુ શાસ્ત્રોના અંદર લખ્યું છે એવી આપણે વિધિ કરવાની છે, તો એ સત્વગુણી છે, બરાબર? પરંતુ આપણે એને અત્યારે શું કરી દીધું છે? અલ્ટર કરી દીધું છે. શું? અત્યારે મેરેજની ને બધી સિઝન ચાલે ને તો એના અંદર બધા યજ્ઞો ને એવું બધું કરવામાં આવે, પરંતુ એ અત્યારે શું કહે, એનો મેઇન હેતુ શું છે? સત્વગુણી છે એકચ્યુઅલમાં, પરંતુ આપણે એને રજોગુણી ને તમોગુણી બનાવી દીધું છે, બરાબર? તો અહીંયા ઘડી છે કે કોઈ ફળની આકાંક્ષા નથી, પરંતુ શાસ્ત્રોના અંદર વિધિ છે એ પ્રમાણે આપણે કરીએ છીએ. પરંતુ આપણને તો શું અહીંયા ઘડી ભગવદ્ ગીતાના અંદર ને આપણા આચાર્યો આપણને શેની એડવાઇસ આપે છે? બોલો, કયો યજ્ઞ કરવો જોઈએ આપણે?
જપ યજ્ઞ. જપ યજ્ઞ. બરાબર, જપ યજ્ઞ. કેમ? કારણ કે આ સત્વગુણના અંદર તો છે, પરંતુ શાસ્ત્રોના અંદર જે પ્રમાણની વિધિ આપવામાં આવી છે યજ્ઞ કરવા માટેની, એ વિધિને આપણે પૂરેપૂરા નથી જાણી શકતા. કેમ? કારણ કે એક યજ્ઞ કરવા માટે પહેલા તો શુદ્ધ ઘી જોઈએ, શુદ્ધ પ્લેસ જોઈએ, હે ને, શુદ્ધ લાકડાઓ જોઈએ, એના અંદર આંબા નાકે, ચંદન નાકે, એવું જ કંઈક હોય છે ને, એ જ બધું જોઈએ. શુદ્ધ ઘી જોઈએ તો શુદ્ધ ઘી, અત્યારે તો દીવા કરવા માટેનું ઘી સૌથી સસ્તું મળી જાય, અને આપણે અત્યારે જોવા જઈએ તો શુદ્ધ ગાયનું ઘી એ અત્યારે કેટલું મોંઘું મળે છે, અને એ પણ શુદ્ધ ગાયનું ઘી મોંઘું તો વાત, પરંતુ યજ્ઞના અંદર તો એવા ગાયની દૂધ, ઘી, છાશ ને બધું છે એના અંદર એવું વપરાય કે જે ગાયને આપણે ઘરમાં રાખતા હોય, રોજ એની પૂજા કરતા હોય, બરાબર ને, એવી જે ગાય હોય એનું જે દૂધ હોય, એનું ઘી હોય, એને આપણે વાપરવાની શાસ્ત્રોના અંદર વિધાન છે. પરંતુ એ વસ્તુ આપણાથી ફોલો થઈ શકે નહીં. યજ્ઞના અંદર આવતા બ્રાહ્મણો છે એ પણ એટલા શુદ્ધ હોવા જોઈએ, એ લોકોની સાધના પણ એટલી શુદ્ધ હોવી જોઈએ, એટલી બધી હોવી જોઈએ. પરંતુ અત્યારે તો બ્રાહ્મણો પણ આવે છે શેના માટે? પોતાને, બરાબર, એ લોકોના પણ અત્યારે ભાવ ચાલે છે, ફિક્સ થયેલા હોય છે, બરાબર ને. એ લોકો અમુક તો પાન મસાલા ને એવું બધું ખાતા હોય, એક બાજુ છૂથું કરે ને એક બાજુ સ્વાહા સ્વાહા કરે, બરાબર ને. તો આ જેવા જે છે અત્યારે આપણને એ વસ્તુ કરવામાં આવતી નથી, બરાબર ને. તો અહીંયા આગળ છે કે યજ્ઞ એ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય ફળની આકાંક્ષા રાખનાર, જે મતલબ કે જે શાસ્ત્રોના અંદર જેવા છે એ યજ્ઞ કરીએ છીએ, કેવા છે? શુદ્ધ, મતલબ કે જે છે સાત્વિક હોય છે, બરાબર. પરંતુ આપણે શુદ્ધ સત્વગુણના અંદર કરવાનું છે એ યજ્ઞ કયું છે? તો એ છે જપ યજ્ઞ, બરાબર. તો હવે અહીંયા ગાડી આવે છે કે રજોગુણ, બરાબર ને. તો રજોગુણી યજ્ઞ કોને કહેવાય? તો જે યજ્ઞ અમુક દુન્મય લાભ માટે કે ગર્વ ખાતર કરવામાં આવે છે તેને રજોગુણી કહેવાય છે, બરાબર. તો કંઈક મેળવવાની ઈચ્છા છે કે મારા ઘરે હું આ વાળું શું કહે નવચંડીનો પાઠ કરીશ, બરાબર ને. કેમ? કારણ કે મારા ઘરમાં શુદ્ધતા આવે, સોરી, મારા ઘરના અંદર મને આ મળી જાય, તે મળી જાય ને, લક્ષ્મીજી માટેના હવન કરીએ. પછી બીજું કે શું કે કઈ જ નથી, બહુ રૂપિયા છે, કઈ એ નથી, તો મતલબ ફેમસ થવા માટે, લોકોને દેખાડો કરવા માટે, મેં આટલા ધાર્મિક છું, અમે આટલી ભક્તિ કરીએ છીએ, એટલે તમે બધા આવો મારા ઘરે ને એ પ્રમાણેના યજ્ઞ કરીએ, બરાબર. એ યજ્ઞના અંદર આપણે જોઈએ ને તો કેવું હોય કે એના અંદર 3 દિવસના ચાલતા, જે 2-3 દિવસના જે કાંઈ પણ યજ્ઞ ચાલતા હોય ને, એના અંદર પણ એ લોકોના ડ્રેસિંગની થીમ હોય, હે ને, કે આ દિવસે આ કપડાં અલગ અલગ, મતલબ કે સરખા ટ્વિનિંગ કરે ને, આવું કરે ને, પાર્લર વાળા ને ફોટોગ્રાફર ને બધા જ કમાતા હોય. કેમ? કારણ કે એકચ્યુઅલમાં જે યજ્ઞ છે એ ખરેખર એનું જે કામ છે, જેનો એમ છે, એના માટે કરવામાં આવતા નથી. એ શેના માટે કરવામાં આવે છે? લોકોના દેખાડા માટે, કે પોતે અમે કેટલા ભક્તિના અંદર છીએ, અમે કેટલા છે, તમે આવીને અમારો જે વૈભવ છે તમે જુઓ, બરાબર ને. પોતાને કંઈક જોઈએ છે, કંઈક મેળવવાની આશાની સાથે જે કરવામાં આવે છે એ બધા કેવા છે? રજોગુણી છે. તો જે યજ્ઞ શાસ્ત્રોક્ત નિર્દેશોની ઉપેક્ષા કરીને, પ્રસાદ વહેંચ્યા વિના, વેદ મંત્રોના ઉચ્ચારણ વગર, પુરોહિતોની દક્ષિણા આપ્યા વિના અને શ્રદ્ધા વગર કરવામાં આવે છે તે તામસી યજ્ઞ છે, બરાબર. ઘણા બધા યજ્ઞ છે કે જે અહીંયા આગળ આપણને જોવાય છે. કયો અસુર છે આ? બોલો. આ પિક્ચરમાં છે કયો અસુર? હા, બોલો. ભસ્માસુર. ભસ્માસુર. ભસ્માસુર, બરાબર ને. તો પાછું. થેન્ક યુ. તો ભસ્માસુર છે, એને પણ યજ્ઞ કર્યા, ભગવાનને પ્રસન્ન કર્યા, બરાબર. અને છેલ્લે એની ઈચ્છા શું હતી? કે માતા પાર્વતીજીને એને પામવાની ઈચ્છા હતી, અને પોતે ભગવાન શિવ બનવાની ઈચ્છા હતી. એટલે પોતે વરદાન લીધું કે શું કે હું જે કઈને જેના માથાને અડું તે લોકો બધા ભસ્મ થઈ જવા જોઈએ બળીને. તો એ શિવજીની પાછળ જ દોડે, તમે મને વરદાન આપ્યું, હું તમારા પર જ ટ્રાય કરું, સાચું છે ખોટું છે, બરાબર. એ તો પછી ભગવાન વિષ્ણુ એ ત્યાં આગળ આવી ગયા, હે ને. એ આખી કથા અલગ છે, અને પછી એના અંદરથી બધા બતાવ્યા. એટલે પછી ભસ્માસુરે ભગવાને એવી યોજના કરી, પોતાના માથે હાથ મૂક્યો, અને પછી એ પોતે જ એનાથી ભસ્મ થઈ ગયો, બરાબર ને. તો આવા જે યજ્ઞ છે કે જે બીજાના ખરાબ માટે કરવામાં આવે, બરાબર ને. તો એવા યજ્ઞ કેવા છે? તમોગુણી છે, બરાબર. પ્રસાદ ના આપવામાં આવે, હે ને. વેદ મંત્રોના ઉચ્ચારણ પણ ના હોય, પછી પુરોહિતોની દક્ષિણા પણ ના હોય, હે ને. તો આવા બધા અત્યારે મતલબ આ જનરેશન ના અંદર કહેવામાં આવતા કે છે ને કે ઘરવાળા બધા માનતા નથી, અને એ લોકો ખાલી મેરેજ કરવા જાય છે ને, છોકરો ને છોકરી લવ મેરેજ કરે છે. ક્યાં? તો કોઈક એવું નાનું એવું મંદિર હોય કે કશું હોય, ત્યાં આગળ શું કરે, એક દીવો સળગાવે ને એની આજુબાજુ ફેરા કરે ને આવું. આના અંદર આવું શાસ્ત્રોના અંદર કોઈ વિધાન જ નથી, બરાબર. પરંતુ મૂવીઝના અંદર, બોલિવૂડના અંદર આવું બધું જોઈને એ લોકો પણ આ વસ્તુને ફોલો કરે છે. તો કેવું છે? તામસી યજ્ઞ છે, બરાબર. એ શ્રદ્ધા વગરનું છે, એ આપણને કોઈ ફળ આપવાનું
નથી. બરાબર, તો પરમેશ્વર, બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી અને પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું એ શારીરિક તપ કહેવાય. અત્યાર સુધી આપણે 3 યજ્ઞની વાત કરી. બરાબર, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. તો એના અંદરથી આપણે ક્યાં જવાનું છે? શુદ્ધ સત્વગુણના અંદર. તો એવો યજ્ઞ કયો છે? જપ યજ્ઞ. બરાબર, તો એ જપ યજ્ઞ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, આપણે એ કરવું જોઈએ. ને હવે અહીં આગળ 3 પ્રકારના તપની વાત કરી છે. બરાબર, કે જે આપણે બધા કરતા હોઈએ છીએ, પરંતુ આપણે કયા ગુણમાં કરીએ છીએ એ આજે આપણે જોઈશું. તો રોજ બ્રાહ્મણ, ગુરુ, માતા પિતા, એના વડીલોની પૂજા કરવી, રોજ પગે લાગે છે. આમાંથી કેટલા એવા છે કે જે લોકો પોતાના માતા પિતાને પગે લાગે છે? ચાલો ક્વેશ્ચન થોડો બદલી નાખીએ કે છેલ્લા 1 મહિનામાં કોને પોતાના માતા પિતાને પગે લાગ્યા હતા? હેન્ડ રેઝ કરો. ચાલો, મારો ભાઈ. તમારો ભાઈ. હરી બોલ. અયાંશ પ્રભુ રોજ પગે લાગે છે મમ્મી પપ્પાને? હા. દીદી દીદીને હરી બોલ. દીદીને લાગે છે? હરી બોલ. અને વડીલોને પગે લાગે છે. સરસ. જો આપણા નાના નાના ભક્તો કેવા છે, એ કેટલું સુંદર, એમના ઘરેથી એમને કેટલું સરસ શિક્ષણ મળી રહ્યું છે. અને આપણે જો કોઈનો હેન્ડ રેઝ જ નથી, કોઈ જ નથી, આપણે છે જ નહીં, તો આમાંથી આપણે એ જ તો શીખવાનું છે. એ શું છે? તપ છે. તપ એટલે કે આપણે એમને જ્યારે પગે લાગે છે તો આપણી શરણાગતિ છે એમના પ્રત્યે. બરાબર ને? કે આપણે આપણા અંદર તો પગે લાગવાનું ખૂબ મહત્વ છે, પણ જોઈએ આપણે જે વસ્તુ લાગુ છું પણ મારા પપ્પા ના પાડે છે કે દીકરીઓને હરી બોલ. થેન્ક યુ માતાજી. હા, ખૂબ સરસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ યસ, માતાજી. અહીંયા દીકરીઓનો પગે લાગવાનું ન હોય પપ્પાને. યસ, થેન્ક યુ પ્રભુજી, વેલુભા પ્રભુજી. હે ને? પણ એ ગાડી કે છે બ્રાહ્મણને, ભગવાનને, બરાબર, બધાને પ્રણામ એ લોકો કરે છે. હે ને? તો એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે કોઈકના આશીર્વાદ લઈએ અને એનાથી આપણે આગળ વધીએ. બરાબર, તો એ શું છે? તપ છે. એ વખતે આપણો જે ઈગો છે ને, એ ત્યાં આગળ બળીને ભસ્મ થઈ જાય છે. અને આપણા અંદર એ લોકોની એક નવા પ્રકારની ઉર્જા જે છે, આપણી ચેતનાને એ લોકો ઉત્તેજિત કરે છે. બરાબર, તો આપણે ક્યાંય પણ જઈએ ને, ક્યાંય પણ, તો આપણે ક્યાંય પાછા નહીં પડીએ. જો આપણા વડીલોની, બ્રાહ્મણોની, ગુરુજનોની, એ લોકોના આશીર્વાદ જો આપણી પાસે હોય, આપણા ઉપર કૃપા હોય તો. બરાબર, પછી પૂજા કરવી, પવિત્રતા, સરળતા. હે ને? પૂજા તો હવે કેવું થઈ ગયું છે કે જો આપણા ઘરના મા બાપ કે આપણા વડીલો કરતા હોય ને, એટલે સવાર સાંજ ખાલી એક નિયમ પ્રમાણે કે દીવો કરી દેવાનો. બાકી તો જો જે વડીલ રોજ પૂજા કરતા હોય, એ 2-4 દિવસ કે 1 દિવસ ઘરે ના હોય ને, તો બીજા કોઈકના માથે આવે ને, તો એને તો એવું લાગે કે મારા ઉપર તો દુઃખના વાદળો ફાટી નીકળ્યા છે. ખાલી 5 મિનિટ ઘરનો દીવો કરવામાં પણ એને દુઃખના વાદળો પટી જાય કે ના, મારાથી તો આમ ના થાય, મારાથી તેમ ના થાય, હું તો નહીં કરું ને, આ ને તે ને. બરાબર, એ જ સમયે એનાથી 3 કલાકનું મૂવી કે વેબ સિરીઝ જોવાશે, પરંતુ ભગવાનના મંદિર આગળ જઈને નમસ્કાર કરવામાં કે દીવો કરવામાં એને બહુ જ આળસ આવશે. બરાબર ને? તો આપણે એ વસ્તુ જોવું જોઈએ કે તપ છે. બરાબર, ભગવાનની પૂજા કરવી, રોજ ભોગ ધરાવવો, એમની આરતી કરવી, ભગવાનના દર્શન કરવા, એમને શ્રૃંગાર કરવો, એ તપ છે. સરળતા, બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું. બરાબર, બ્રહ્મચર્યની વાત તો અત્યારે છે જ નથી. એને કોઈના અંદર પણ આપણે કહેવાય કે 25 વર્ષ સુધી તો બ્રહ્મચર્ય આપણા શાસ્ત્રોના અંદર છે, તો બ્રહ્મચર્યનું આપણે પાલન કરવું જોઈએ. પરંતુ અત્યારે તો સ્કૂલોના અંદર જઈએ છીએ ત્યારે, હે ને, મતલબ બ્રહ્મચર્ય નામની તો કોઈ વસ્તુ જ નથી રહી. હે ને? તો આપણે બધા જ લોકો એ વસ્તુને જોઈ રહ્યા છીએ. તો આ કેવું છે? શારીરિક તપ છે. બરાબર, હવે અહીંયા આગળ જો આવી રીતે આપણે પ્રણામ કરીએ છીએ ને, બરાબર, જે પ્રભુજી હોય છે એ લોકો કેવા દંડવત પ્રણામ કરે છે, અને જે માતાજી છે એ લોકો પાંચાંગ પ્રણામ કરે છે. બરાબર, તો સત્ય પ્રિય લાગે એવા હિતાવહ અને બીજાને ઉદ્વેગ ના પમાડનારા વચનો બોલવા તથા વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરતા રહેવું એ વાણીનું તપ છે. બરાબર, 3 પ્રકારના શરીરનું તપ, વાણીનું તપ. બરાબર, હવે અહીંયા આગળ વાણીનું તપ કેવું છે? તો આપણે લોકોને પ્રિય લાગે એવું બોલવું. પ્રિય લાગે એવું બોલવું એટલે શું? બટર પોલિશ કરવી નહીં, પરંતુ અહીંયા આગળ છે સત્ય બોલવું. સત્ય એવી રીતે બોલવું કે એને ગમે. બરાબર ને? એવી રીતે નહીં કે ના, આવી રીતે નહીં. આપણે જયારે નવા નવા ડિવોટી બન્યા હોય ને, ત્યારે આપણે શું કે ઘરમાં તો બધા ભોગ ધરાવતા ના હોય ને, એટલે આપણને ના, મેં કીધું તું ને ભોગ ધરાવવાનું છે, તો કેમ આજે ભોગ નથી ધરાવ્યો? મેં નથી એટલે ભોગ ના ધરાવ્યો, આમ ને તેમ. આપણે મતલબ કઈ પણ રીતે, હે ને, આપણે આપણા ઉદ્વેગના અંદર એના અંદર આપણે એવું બોલતા હોય છે. પરંતુ એ છે સત્ય, વાત સાચી છે, પરંતુ આપણું જે કહેવાનો જે ટોન છે સામેવાળા લોકોને ના ગમે, તો આપણે એને એવી રીતે કહેવું જોઈએ કે સામેવાળાને ગમે.
બરાબર. તો સત્ય બોલવાનું છે, પ્રિય લાગે એવું બોલવાનું છે, ને હિતાવહ બોલવાનું છે કે આપણે જે કાંઈ પણ બોલીએ છે એને સામેવાળાને એના અંદરથી શું મળશે, એનું શું હિત થશે. બાકી વગર કામની વાતો કરવાથી, વગર કામની પંચાયત કરવાથી આપણને કશું નથી મળતું. જે અત્યારે મોસ્ટ ઓફ આપણો ટાઈમ શેમાં જાય છે કે કંઈ પણ કામ વગરનું આપણે બોલ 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 કરીએ છીએ, હે ને. આપણો સૌથી વધારે ટાઈમ અત્યારે એમાં જ જાય છે. કેટલી બધી પ્રકારની પંચાયતો, હે ને. પંચાયતની જો કે ચૂંટણી તો અત્યારે, પણ આપણે તો ઘણી બધી પંચાયતની રચના કરીને બેઠા છે. વોટ્સઅપ પંચાયત, ફેસબુક પંચાયત, ઇન્સ્ટાગ્રામ પંચાયત, ઓટલા પંચાયત, બરાબર, કીટી પાર્ટીની પંચાયત, પછી ચાય પે ચર્ચા, કોફી પે ચર્ચા, હે ને. કેટલી બધી ચર્ચાઓ અને પંચાયતો આપણે કરીએ છીએ જેના અંદર કોઈનું હિત થતું નથી. ચાય પે ચર્ચા એટલે શું કરે, ના ભાઈ હા મોદી આ વાળો રૂલ બનાવીને તો ખોટો છે, એને તો છે ને આમ કરવું જોઈતું હતું, આ તો ના, આવી રીતે તો ચાલે જ ના. આ સડક અત્યારે એને આવી રીતે બનાવી દીધી હોત તો શું જતું હતું. પછી ક્રિકેટ ઉપર ચર્ચા થાય, જો પેલો છે ને આવી રીતે આઉટ થયો, જો આ બાજુથી આમ બેટ માર્યું હોત ને તો એ આઉટ જ ના થતો. અરે કેચ હાથમાં આવતા આવતા જતો રહ્યો, ડફોડે કેચ ના લઈ શક્યો, એટલા માટે આપણી એક વિકેટ જતી રહી. આ બધી ચર્ચાઓ છે કે જેનું કોઈ શું કહે, સામેવાળાનો પણ ઉદ્ધાર નથી કે એનો પોતાનો પણ ઉદ્ધાર નથી, ને પોતે આવું કંઈ કરી પણ નથી શકવાનો, બરાબર, કે જેના અંદરથી કોઈ ચેન્જીસ થવાના પણ નથી. તો કે જે વ્યર્થની ચર્ચાઓ છે આ, તો એ બધું એ તપ નથી. તપ મતલબ કોઈકને ગમે એવું અને સામેવાળાને હિત થાય, બરાબર, કંઈક સારું થાય એવું બોલવું. બાકી ના બોલવું ને, બોલવા એવું જરૂરી નથી કે આપણે બોલવું જ, હે ને. તો અહીંયા ગાડી છે કે કેવું બોલું, હિતાવહ. આપણે ભરત મહારાજની એક કથા લીધી હતી, બરાબર. ભરત મહારાજ, જળ ભરત, આખું જીવન કશું ના બોલ્યા, કંઈ જ ના બોલ્યા, પરંતુ છેલ્લે જ્યારે રાજા રાહુગણ આવે છે અને ત્યારે પછી એમને પોતાનું જે મૌન વ્રત છે, એકચ્યુઅલમાં મૌન વ્રત નહોતું એમને, પરંતુ આ બધી વસ્તુઓથી જે અનિચ્છાનું જે બોલવાનું છે ને એનાથી બચવાનું હતું. અને જ્યારે એમને રાજા રાહુગણને જ્યારે જ્ઞાન આપ્યું ત્યારે રાજા રાહુગણ પણ ભગવત પ્રાપ્તિ એ પણ એના રસ્તામાં ગયા ને, બરાબર. તો બીજાને ગમે છે એવું બોલવું, બાકી ના બોલવું, બોલવું જ નહીં, બરાબર. તો એ છે વાણીનું તપ. પછી બીજું છે મનનું તપ. કયું છે તો સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ તથા જીવનની શુદ્ધિ, આ સર્વ એ મનના તપ છે, બરાબર. શું સૌથી પહેલું છે સંતોષ, જે આપણા અંદર તો છેક છેક સુધી નથી. સંતોષ છે કોઈને? છે આમાંથી કોઈની પાસે સંતોષ? કોઈકનું નામ સંતોષ હોય તો એ હેન્ડ રેઝ ના કરતા, હો. સંતોષ નામ વાળું નથી, પરંતુ અહીંયા આગળ પોતાનો આત્મસંયમ, બરાબર. સંતોષ છે કે નહીં, હે ને. તો મારી ભૂખ કેટલી છે, મારી ભૂખ 4 રોટલીની છે, પરંતુ આજે કોઈક કારણોસર મને ખાલી એક જ રોટલી મળી છે, તો એ 3 રોટલીનો ગુસ્સો આપણે કોઈક ના કોઈક ઉપર ઉતારી દઈશું, બરાબર ને. કેમ? કારણ કે મારી ભૂખ નથી સંતોષાય, તો આપણો અસંતોષ થઈ ગયો, હે ને. પછી મારી કઈક ઈચ્છા હતી પરંતુ એ ઈચ્છા પૂરી ના થઈ એટલે અસંતોષ, બરાબર ને. 95% આવે છે જે બાળકને 95% આવે છે, પરંતુ એને એના અંદર પણ સંતોષ નથી. અને ઘણા બધા લોકોને 40% બી સંતોષ હોય. કેમ? કારણ કે કશું કર્યું જ ના હોય, એનું પહેલેથી ફિક્સ હોય કે આપણે કંઈ કરવું જ નથી. કેમ કે બાપના પૈસા બહુ છે, આપણે કંઈ કરવું નથી. પેલો 95 બહુ અંદર ચોપડા વાંચી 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 વાંચીને 95 આવે તોય સ્યુસાઇડ કરી નાખે, બરાબર. કેમ? કારણ કે અસંતોષ છે આપણને એટલો, એને. તો કઈ બી વસ્તુના અંદર સંતોષ આપણને નથી. સંતોષ એ શેનો એ તપ છે, શેનું છે? આપણા મનનું તપ. તો સંતોષ આપણે રાખવો જોઈએ, જે મળ્યું એના અંદર ખુશ, બરાબર ને. ઘણી બધી વાર આપણે યાત્રામાં જઈએ કે ક્યાંક જઈએ ને, તો જ્યાં અમુક શું કે પ્રસાદમ મળે ને, ઇવન આપણે સાઉથમાં અને માયાપુર ને બાજુ જઈએ ને, આપણને ત્યાં આગળ રેગ્યુલર શું મળે? રાઈસ વધારે મળે. અહીંયા આપણે રોટલી ખાતા હોય ને, ત્યાં આગળ રોટલી રેગ્યુલર ના મળે. એ લોકો બધું અલગ અલગ પ્રકારની સબ્જી ને એવું બધું હોય, પરંતુ એની સાથે શું હોય? રાઈસ સાથે જ ખાવાનું. પહેલા તો શું કહે, આપણા ગુજરાતીઓ જાય ને એટલે આમ લાઈનમાં ઉભા રહે ને તો બધું જ આવે. 1 સબ્જી આવે, 2 આવે, 3 આવે, 4 5 સબ્જી આવે, પછી રાઈસ આવે. પછી એ લોકો આમ રાહ જોઈને ઉભા રહે કે હવે રોટલી આવશે, પણ રોટલી આવે ના. એકચ્યુઅલમાં કાઉન્ટર પૂરું થઈ ગયું હોય, બરાબર ને. પછી છેલ્લે 1 દિવસ જાય, 2 દિવસ જાય, 3 દિવસ પછી એમને રોટલી યાદ આવે, પછી ગુજરાત યાદ આવે એમને, બરાબર. કેમ કે મારા ઘરે કેટલું સારું હતું. પરંતુ અહીંયા આગળ સંતોષ એ જ છે આપણું જે મનનું સંતોષ, બરાબર ને. એ રાખવું ખૂબ, કે જે મળ્યું તે, હે ને. તો એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે. પછી સરળતા, હે ને. આના માટે મતલબ આ સંતોષ જે છે ને, એના માટે એક એક્ઝામ્પલ હું તમારી સાથે શેર કરું. આપણા નામાનિષ્ઠા દાસ પ્રભુજી, બરાબર. અત્યારે અમે મેંગલુરુ યાત્રામાં ગયા હતા અને ત્યારે તો ત્યાં આગળ એક દિવસના મતલબ કે છે ને હજારોની સંખ્યાના અંદર ડિવોટી આવે અને એ લોકોનું બધાનું પ્રસાદમ ત્યાં બને. અને પ્રસાદમ સેવાના અંદર જેટલા પણ કિચન સેવામાં જેટલા પણ માતાજીને બધા હોય ને, એ લોકો આખો દિવસ એ લોકોનો ત્યાં આગળ જતો રહે. કોઈક ને કોઈક ત્યાં હોય જ. તો એ પ્રભુજી આવ્યા ને નામાનિષ્ઠ દાસ પ્રભુજી, તો એમને એ વખતે બધું છે ને
ખતમ થઈ ગયું હતું. તો ખાલી રાઈસ એકલો કોરો એકલો રાઈસ હતો ને આટલી ચટણી હતી અને એ પણ થોડુંક જ આટલું જ. તો એ મળ્યું તો એ પણ મતલબ એટલા ખુશી ખુશી એ શું કહેવાય પ્રસાદમ લઈને ઊભા પણ થઈ ગયા. પરંતુ આટલી આમ કહેવાય ને કે આટલું પણ એવું નહીં કે હજુ બીજું કઈ છે કે નહીં કે આ તે કઈ જ નહીં. જે મળે છે એના અંદર સંતોષ. બસ એટલું ખાઈને 5 મિનિટમાં જમીને તો ઊભા પણ થઈ જાય. બરાબર ને? તો એ છે સંતોષ. પછી સરળતા, ગાંભીર્ય, ગંભીર હોવું જોઈએ આપણે શેના માટે કે હું કોણ છું, મારે શું કરવાનું છે, આ બધી વસ્તુમાં નહીં કે મન જ્યાં લઈ જાય છે ત્યાં જવાનું. પછી આત્મસંયમ આપણને હોવો જોઈએ. કંઈ પણ જોઈને ખાવાનું ઈચ્છા થઈ જાય તો એ આપણો આત્મસંયમ નથી. બરાબર? પછી જીવનની શુદ્ધિ, આ સર્વ એ મનના તપ છે. બરાબર? યસ હિરલ માતાજી આપનો હેન્ડ રેસ છે. હરે કૃષ્ણ. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. માતાજી હું ઇસ્કોન મંદિરે છું તો 2 મિનિટ લઉં તમને દર્શન કરાવી દઉં બધાને. માતાજી આપણે છે ને તમે ત્યાં જ રોકાઓ, આપણે આ ક્લાસ પૂરો કરી દઈએ ને પછી લઈએ દર્શન. તો હું આમાં લાઈવ રહું છું ભલે. હા વાંધો નહીં. હા ને? હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. હા તો અહીં આગળ છે કે દુન્મય લાભની ઈચ્છા ન કરનારા તથા કેવળ પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્યો દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ એ સાત્વિક કહેવાય છે. બરાબર ને? તો આવું જે તપ છે એ સાત્વિક કહેવાય છે. તો શુદ્ધ સાત્વિક તપ કેટલું છે, શું છે? બરાબર ને? તો આપણે અલગ અલગ ભગવાનના ધામમાં જઈએ, યાત્રા કરીએ, પરિક્રમા કરીએ, માયાપુર પરિક્રમા, ગોવર્ધન પરિક્રમા, વૃંદાવન પરિક્રમા. અમારી સાથે જે લોકો યાત્રામાં હતા માયાપુરના અંદર પછી વૃંદાવન ગયા હતા તો વૃંદાવન પરિક્રમા, ગોવર્ધન પરિક્રમા. 1 દિવસ ગોવર્ધન પરિક્રમા કરીએ તો સવારથી ચાલુ કરીએ અને સાંજ પડી જાય તો બીજા દિવસ એવું લાગે કે હવે બીજા દિવસ મંગલામાં ના જવાય, પરંતુ એ જ દિવસે મંગલામાં પણ જવાય ને ક્યાં થાક જતો રહે આપણને ખબર પણ ના હોય. બરાબર? એકચ્યુઅલમાં ત્યાં આગળ આપણને શું જોઈએ છે? ત્યાં કોઈ ઈચ્છા છે કશું લેવાની? નહીં. આપણી ઈચ્છા છે કે આપણે ભગવાનને ખુશ કરવા છે. બરાબર ને? તો આવા તપ આપણે આપણા જીવનમાં હોવા જોઈએ. તો જે તપ દંભપૂર્વક તથા સત્કાર, સન્માન તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે તે રાજસી કહેવાય છે. તે ચંચળ તથા અશાશ્વત હોય છે. બરાબર ને? તો આવા તપ જે છે કે જેના અંદર કંઈક લેવાની ઈચ્છા છે, ચંચળ હોય છે, મળી તો જાય છે પરંતુ કહેવાય છે અશાશ્વત છે. એ ક્ષણિક હોય છે, પાછા જતા રહે છે. બરાબર? કે શું કહેવાય દંભપૂર્વક કરવામાં આવે સત્કાર માટે. હે ને? કે ઘણા બધા આપણે આવું બધું કરે છે. અમુક લોકો મૌન વ્રત ધારણ કરે ને એવું બધું કરે ને. બરાબર ને? છેલ્લે શું કંઈક ને કંઈક એ લોકોની ઈચ્છા હોય. અત્યારે એવા કેટલા બધા બાબાઓને એટલા બધા લોકોને જોઈએ છે ને, પછી અખાડાઓમાંથી બહાર આવે ને બધું પ્રદર્શન કરતા હોય ને બધું કરતા હોય. મતલબ તપ કર્યું હોય, ખૂબ વર્ષો સુધી તપ કર્યું હોય, સિદ્ધિઓ પ્રાપ્ત કરી હોય, પરંતુ છેલ્લે બધાને બતાવવાની એમની ઈચ્છા હોય. બરાબર ને? કંઈક ને કંઈક પામવાની ઈચ્છા હોય. આ કેવા છે? રજોગુણી એટલે કે રાજસી તપ છે. પછી મૂર્ખામીને વશ થઈને આત્મ ઉત્પીડન માટે અથવા તો બીજાઓનો વિનાશ કરવા માટે કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે તમોગુણ વાળું હોય છે. બરાબર? પ્રહલાદ મહારાજના પિતા ખૂબ તપ કર્યું. બરાબર? બ્રહ્માને બોલાવ્યા, ખુશ કર્યા, પરંતુ એના અંદર શું એને પોતાને ભગવાન બની જવાની ઈચ્છા અને છેલ્લે ભગવાનના ભક્ત જે છે પ્રહલાદ મહારાજ એમને કેટલું હેરાન કર્યું. બરાબર ને? તો આવું તપ ભલે તમે વર્ષોના વર્ષો કાઢી નાખો, શરીરને એટલું બધું કષ્ટ આપો, પરંતુ કઈ જ કામનું નથી. કેવું છે? તમોગુણી છે. કેમ? કારણ કે એના અંદર બીજાનું અહિત છે. પછી દાનના પણ 3 પ્રકાર છે. તો જે દાન કર્તવ્ય સમજીને કોઈ બદલાની આશા વિના યોગ્ય સ્થાને તથા સમયે અને સુપાત્ર વ્યક્તિને અપાય છે તે સાત્વિક દાન ગણાય છે. ખૂબ જરૂરી છે. બરાબર? આપણે ભગવાને જાતે આપણને કીધું છે કે તારું મન મારામાં લગાડ, તારી પાસે જે કાંઈ પણ છે તું મને અર્પણ કર. બરાબર? તો આપણી પાસે તો આપવા માટે શું હોય? એક તો રોજનો 1 કલાક હોય પણ માંડ નીકળતો હોય. ખૂબ સારી વાત છે કે આપણે ભગવાન માટે 1 કલાક આપીએ છીએ. બરાબર? પરંતુ એની સાથે આપણે ગૃહસ્થ છીએ તો ગૃહસ્થના અંદર જે બીજા કોઈ આશ્રમના અંદર નથી કે લોકો દાન કરી શકે, ખાલી ને ખાલી ગૃહસ્થ લોકો જ દાન કરી શકે છે. કે સૌથી વધારે આસક્તિ આપણી શેમાં છે? લક્ષ્મીમાં છે. તો આપણે એ લક્ષ્મીને, જે લક્ષ્મી ભગવાનની પાદ સેવનમ, બરાબર 24/7 ભગવાનના ચરણોની સેવા કરી રહી છે, એ લક્ષ્મીજીને આપણે ભગવાનની સેવામાં અર્પણ કરવી જોઈએ તો આપણી લક્ષ્મી શુદ્ધ થાય. બરાબર ને? તો એને કેવું કર્તવ્ય સમજીને કે આપણા ગૃહસ્થનું કર્તવ્ય છે દાન કરવું. બરાબર? જે પેલા 3 આશ્રમ છે, હે ને? બ્રહ્મચારી આશ્રમ છે, વાનપ્રસ્થ છે કે પછી સંન્યાસી છે, 3 ક્યાંય કમાવા નથી જતા, તો આપણું કર્તવ્ય છે કે આપણે એમને દાન કરવું જોઈએ. બરાબર? તો એના અંદર કોઈ બદલાની ભાવના ના હોય કે હું આટલું કમાઉં છું તો મારો આટલો જે ભાગ છે એ તો મારો દાનના અંદર જવો જોઈએ. કેમ? કારણ કે મને મળ્યું છે એમના તરફથી, એટલા માટે મારે એને આપવાનું જ છે. જવાબદારી છે આપણી. બરાબર ને? તો યોગ્ય સ્થાને અને યોગ્ય સમય અને સુપાત્ર વ્યક્તિને પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આપણે કોઈ પણ વ્યક્તિને આપી દઈએ, ચાલો ને આજે આપણને ઈચ્છા થઈ કે એકાદશી છે આપણે કોઈકને દાન કરી દઈએ. બરાબર? બીજો કોઈ
શુભ એવો અવસર છે, પોતાનો બર્થડે છે કે મેરેજ એનિવર્સરી છે કે કંઈ પણ છે, આપણે કોઈકને દાન આપી દે, બરાબર. આપણને દેખાય છે કે ભાઈ ઘણા બધા પેલા છે એને આપણે દાન આપી દે, પરંતુ એ લોકો એ વસ્તુનું શું કરે છે પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. કેમ? કારણ કે સૌથી ઇમ્પોર્ટન્ટ દાન તો એ ભગવાન પ્રત્યેનું જ્ઞાન એને આપવું એ ઇમ્પોર્ટન્ટ જ્ઞાન છે, ઇમ્પોર્ટન્ટ દાન છે, બરાબર. તો આપણે જે કાંઈ પણ કરીએ છીએ એના અંદર અલ્ટિમેટ કૃષ્ણ આપણા સેન્ટરમાં હોવા જોઈએ, એને પણ ભક્તિ પ્રાપ્ત થાય એ જ આપણો છેલ્લે એમ હોવો જોઈએ, બરાબર ને. તો અહીંયા આગળ જે દાન છે યોગ્ય સ્થાન કે જ્યાંથી વૈષ્ણવોની સેવા થતી હોય કે પછી ભગવાનના જ્ઞાનનો પ્રચાર થતો હોય, ભગવદ્ ગીતાનો પ્રચાર થતો હોય, ભાગવતમનો પ્રચાર થતો. અત્યારે આપણે ઓનલાઈન મીડિયાથી જોડાય છે, આપણું બધું જ ફ્રી છે, બરાબર. પરંતુ અત્યારે આપણો જે ઝૂમના જે ક્લાસીસ જે છે, બરાબર, તો ઝૂમના અલગ અલગ બેચીસ ચાલે છે, ક્લાસીસ ચાલે છે, એના માટે પણ આપણે પેમેન્ટ કરવું પડતું હોય છે, એના પ્રચાર માટે પણ આપણે પેમેન્ટ કરવું પડતું હોય છે. આપણને આટલું શું કે આપણે તો ફ્રીમાં લઈને બેસી ગયા છે, પરંતુ એના માટે બી ઘણી બધી પાછળ મહેનત છે, ઘણી બધી લક્ષ્મીની જરૂર હોય છે, બરાબર. તો આપણને એ વસ્તુ મતલબ કે એવું જરૂરી નથી કે આપણે કમ્પલસરી કરવાનું જ છે, આપણા ક્લાસીસ તો ફ્રી જ છે, પરંતુ ભગવાન કહે છે કે આપણે દાન કરવું જોઈએ પોતાનું કર્તવ્ય સમજીને કે સુપાત્ર વ્યક્તિને સુપાત્ર જગ્યાએ, બરાબર ને. તો આપણને ખબર છે આપણે શું કરે છે, ઇસ્કોન બેંગલુરુ વાળા શું કરે છે, તો બધા જ લોકો કોવિડના સમયમાં જો લોકો કેટલા ડિપ્રેસ થઈ ગયા હતા, એ વખતે ભગવદ્ ગીતાનું જ્ઞાન ઘરે ઘરે લોકોને આપવામાં આવ્યું. કેટલું ઇમ્પોર્ટન્ટ છે. મારા જેવા વ્યક્તિ, બરાબર ને, કે સાવ ખાડામાં પડેલા હોય, કોઈ ભગવાન વિશેનું કશું જ્ઞાન ના હોય, અને એવા વ્યક્તિને જ્યાં ઇસ્કોન આજુબાજુના શું કહેવાય 50 કિલોમીટરના રેડિયસમાં પણ ઇસ્કોન નામની કોઈ વસ્તુ નથી, બરાબર. ત્યાં આગળ ભગવાન વિશેના નામનો મહિમા ગાવવો અને ભગવાન વિશે આપણને જાણ થવી, હે ને, વૈષ્ણવ આપણને બનાવવા માટેની પ્રક્રિયામાં આપણને લઈ જાય, તો એ ચમત્કાર સિવાય બીજું કાંઈ જ નથી, બરાબર. તો એ સુપાત્ર વ્યક્તિ છે, સુપાત્ર સ્થાન છે કે જ્યાં આગળ આપણે દાન કરવું જોઈએ, બરાબર. તો શું કહેવાય, આપણે પણ એવી જગ્યાએ, બરાબર, આપણી આજુબાજુ ગૌશાળા છે, વૈષ્ણવો છે, શુદ્ધ બ્રાહ્મણો છે, એને એ લોકોને દાન કરવું જોઈએ. આપણી મેંગલુરુની આરતી માતાજી તમને શું કહેવાય મોકલે છે ને લિંક, બરાબર. અલગ અલગ ગૌ સેવા છે, અન્નદાનની સેવા છે, વૈષ્ણવોની સેવા છે, મંદિર નિર્માણની સેવા છે, બરાબર. એક મંદિર બનવાથી આપણે કેટલા બધા ભક્તોને આપણે જાગૃત કરી શકીએ છીએ, કેટલા બધા લોકોની અજ્ઞાત જે સુકૃતિ છે એને આપણે જાગૃત કરી શકીએ છીએ, અને તો આપણા ભારતનું સૌથી વધારે આટલું બધું આપણી ધર્મ જે પડી ભાંગવાનો એક જે કહેવાય ને કે મેઇન રોલ શું છે, તો બધા લોકોએ, મુગલો અંગ્રેજોએ શું કર્યું, આપણા મંદિરોને ધ્વસ્ત કરી નાખ્યા, મંદિરોને પાડી નાખ્યા, એટલે આપણી શ્રદ્ધા પણ ઓછી થઈ ગઈ ને આપણે બધી જગ્યાએ ભટકવા લાગ્યા. જે ઓરિજિનલ ભગવદ્ ગીતાનું જ્ઞાન હતું આપણા પૂર્વજોને હતું, પરંતુ આપણને નથી. કેમ? કારણ કે એ લોકો પાસે મંદિર હતા, આપણી પાસે નથી. તો આપણે આપણું જે છે વધારામાં વધારે મંદિર નિર્માણ થાય, વધારામાં વધારે બ્રાહ્મણો, શુદ્ધ વૈષ્ણવો, બરાબર, ગૌશાળા છે, ગૌ માતા છે, એ લોકોની સેવામાં આપણે આપણું જે કંઈ પણ દાન છે, જે કાંઈ પણ, બરાબર, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, દર મહિને, દર 15 દિવસે, દર 6 મહિને આપણા સારા એવા દિવસો આવતા હોય ત્યારે આપણે દાન ચોક્કસ કરવું જોઈએ, બરાબર. કેમ? કારણ કે આ સાત્વિક દાન છે, જેનાથી આપણી આસક્તિ જે છે આપણી આ લક્ષ્મી પ્રત્યે કે હું કમાઉં છું, હું લઈને આવું છું, એ પણ જતું રહેશે, બરાબર. અને એક શેમાં લગાશે? આપણી ભક્તિના અંદર લાગશે. બાકી ભગવાનને શું જરૂર છે, બોલો? ભગવાન તો કે છે ને ભગવદ્ ગીતાના અંદર કે મારા ભક્તો જે છે એની તો હું સંભાળ રાખું છું, બરાબર, કે એને કોઈ ચિંતા કરવાની જરૂર નથી, એનું તો બધું હું જોઈ લઉં છું. તો ભગવાન એમના પોતાના મંદિર એટલે શું? ભગવાનનું ઘર. તો શું એનું ધ્યાન ભગવાન નહીં રાખે? એમની પાસે તો સાક્ષાત લક્ષ્મી દેવી છે, એમની શું કે ચરણ કમળની નિત્ય સેવા કરે છે, તો શું એમને શું જરૂર હોય? બરાબર. ભગવાન પાસે તો કેટલું ઐશ્વર્ય છે, ષડ ઐશ્વર્ય આપણે જોયું, બરાબર. તો ભગવાનને એવી કોઈ જરૂર નથી, પરંતુ આપણને ભગવાનની પાસે લઈ જવા માટે આ એક ઇમ્પોર્ટન્ટ રસ્તો છે, એટલા માટે આપણે આ કરી રહ્યા છીએ, બરાબર. તો હવે વાસ્તવિક દાન, ખોરાક, કપડાં, પૈસા, સૌથી સારામાં સારું જ્ઞાન છે દાન છે ભગવાનના જ્ઞાનનો પ્રચાર કરવો, ભગવદ્ ગીતા ભાગવતમનો પ્રચાર કરવો, કોઈકને જપ માળા કરાવવી, બરાબર, કોઈકને હરે કૃષ્ણ મહામંત્રની તમે માળા કરતા શીખવાડો, કોઈકને બોલાડો, હે ને. આ વસ્તુ કેવી છે? એ આપણી વાસ્તવિક દાન છે, બરાબર. પરંતુ જે દાન અમુક બદલાની અપેક્ષાથી અથવા તો કર્મફળની ઈચ્છાથી અથવા નામરજી પૂર્વક અપાય છે તે રજોગુણી દાન કહેવામાં આવે છે, બરાબર. કોવિડ સમયે આપણે જોયું ને, ખાલી એક કેળું આપતી વખતે કોઈકનું બર્થડે હોય ને, હે ને, પોલિટિશિયનોના અંદર આ બધા બહુ હોય કે એક કેળું આપે, એક દર્દીઓ હોય, એક કેળું હોય, એની પાછળ 10 જણા ઉભા હોય ફોટો પડાવવા માટે, ક્લિક ફોટો પાડે, બીજા દિવસે પેપરમાં આવી જાય કે આ વ્યક્તિ દ્વારા આ દિવસે આ વ્યક્તિઓને આવા પ્રકારનું દાન થયું, બરાબર. શેના માટે? ખાલી પબ્લિસિટી માટે, બરાબર. કોવિડના અંદર પણ આપણે જોયું કે મેં આટલી સેવા કરી, મેં આટલી ન્યુટ્રિશન કીટની વહેંચણી કરી, મેં આને આ મદદ કરી, મેં આને પેલી મદદ કરી,
બરાબર. તો એ કેવું છે આપણું આ રજોગુણી દાન, કે એના પાછળ આપણો આશ્રય છે કે ફેમસ થઈ જવું, કોઈક મને ઓળખે, હે ને, મારે એનાથી ઉપર રહેવું છે. બરાબર ને? તો એ કેવું છે? રજોગુણી છે. અને જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યાએ, અનુસૂચિત સમયે, કોઈ કુપાત્ર માણસને અથવા પૂરતું ધ્યાન તથા આદર આપ્યા વિના અપાય છે તે તામસી કહેવાય છે. બરાબર. અપવિત્ર જગ્યાએ, અહીંયા આગળ અત્યારે હમણાં આવશે આપણો ફોટો જુઓ. બરાબર. ફોરેન ના અંદર શું કે છે? બોર્ડ લઈને બેઠો છે, હેલ્પ, આઈ નીડ મની ફોર અ વીડ. બરાબર. સિગરેટ પીવા માટે, ડ્રગ્સ લેવા માટે મને પૈસાની જરૂર છે, નથી તો તમે મને દાન આપો ને. એવા મૂર્ખા લોકો હોય બી છે કે ત્યાં આગળ આવી રીતે પૈસા આપવા એને જાય પણ છે ને આપે પણ છે. બરાબર ને? તો આ કેવા છે? આ કુપાત્ર વ્યક્તિને, હે ને. આપણા ત્યાં તો ઘણા બધા એવા હોય છે ને, આપણે ક્યાંક જતા હોય ને તો ટ્રાફિકના અંદર, ટ્રાફિક સિગ્નલોની અંદર આવા બાળકો ફરતા હોય, પછી શું કે અમુક માતાજીઓ હોય નાના ખોડામાં નાનું બાળક લઈને કે મારે આટલી બાધા છે ને મને આમ આપો ને તેમ આપો. એના મોઢામાં જોઈએ ને તો કેટલા મસાલા હોય, હાથમાં ને પગમાં ને બધું સારું સારું પહેરેલું હોય, પછી મેકઅપ કરીને આવતા હોય. બરાબર ને? એ લોકોને આ પ્રકારના, એ લોકો એવું અપેક્ષા રાખે કે અમને દાન. તો આ કેવા છે? કુપાત્ર વ્યક્તિને આપણે દાન આપી રહ્યા છે. બરાબર. તો એ આપણે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે દાન કરીએ છીએ, પરંતુ કોને કરીએ છીએ અને કેવી રીતે, કયા સમયે, કેવા વ્યક્તિને કરીએ છીએ, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો આપણે સમજવું જોઈએ કે આપણું દાન સત્વગુણી છે, રજોગુણી છે કે તમોગુણી છે. કેમ? કારણ કે જે પ્રકારનું દાન, 3 ગુણ આપણને ક્યાંક ને ક્યાંક બાંધે છે. બરાબર ને? એ બંધન કરતા જો આપણે દાન કરીશું તો આપણે કોઈક ને કોઈક સાંકળમાં તો બંધાઈશું, કાં તો સોનાની, ચાંદીની, કાં તો લોખંડની. બરાબર. તો આપણે ક્યાં જવું છે એ આપણે વિચારવાનું રહ્યું. અને સૌથી છેલ્લે, બરાબર, ભગવાન શું કે છે? ઓમ તત્સત. આ બધું જ ઓમ હું છું. બરાબર. પછી તત, બરાબર, એ બધું પણ હું, અને સત પણ હું છું. બરાબર ને? ઓમ તત સત, કે સર્જનની શરૂઆતથી ઓમ તત્સત આ 3 શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરાતા રહ્યા છે. આ 3 પ્રતિકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે તથા બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે યજ્ઞો કરતી વખતે પ્રયોજવામાં આવતી હતી. શું? તો એ ગાડી ભગવાન કે છે કે આ જેટલું કાંઈ પણ તમે કરો છો ને એનો ભોગવનાર હું છું. આ જે કાંઈ પણ તમે કરો છો એ પણ હું છું. એ મારા કારણે છે. બરાબર. મારા માટે છે. તો ઓમ તત્સત, હે ને. ઘણા બધા બ્રાહ્મણો છેલ્લે બધું પતી જાય એટલે બોલે છે ઓમ તત્સત. તો આપણે જે કાંઈ પણ કરીએ છીએ બધું કોને આપણે કરવું જોઈએ? ભગવાન કૃષ્ણને સેન્ટરમાં રાખીને કરવું. જો આપણે અલગ ટ્રેક ઉપર ગયા, ભગવાનને સાઈડમાં રાખીને આપણે ગયા, તો નક્કી આપણે 3 ગુણોના અંદર કોઈક ને કોઈક સાંકળ દ્વારા આપણે બંધાવાના છીએ. તો બહુ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે જે કાંઈ પણ યજ્ઞ કરીએ, તપ કરીએ, દાન કરીએ, એ બધી જ વસ્તુ જે છે, શ્રદ્ધા આપણી, તો એ બધું જ વચ્ચે કૃષ્ણ છે કે નહીં એ આપણે જોવું રહ્યું. બરાબર. તો હે પાર્થ, પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞ, દાન કે તપ રૂપે જે કાંઈ કરવામાં આવે છે તે ક્ષણભંગુર હોય છે, તે અસત કહેવાય છે. આ અસત, આ તેમજ આગામી જન્મ બંનેમાં વ્યર્થ જાય છે. બરાબર. સત શું છે? ભગવાન છે. પરંતુ એનાથી બીજા કોઈક ટ્રેક પર આપણે જ્યારે કરીએ છીએ ભગવાનને સાઈડ કરીને, તો એ કેવું હોય છે? આપણને બંધન કરતા હોય છે. તો આપણે અહીંયા ગાડી 8 વિષયોની ચર્ચા કરી. વાંછાકલ્પિતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. ભાગવતમ કી જય. શ્રીલ ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, હરે